शन्नो मित्रशं वरुणः शन्नो भवत्वर्यमा शन्न इन्द्रो बृहस्पतिः शन्नो विष्णुरुक्रमः नमो ब्रह्मणे नमस्ते वायो त्वमेव प्रत्यक्षं ब्रह्मासि त्वमेव प्रत्यक्षं ब्रह्म वदिष्यामि ऋतं वदिष्यामि सत्यं वदिष्यामि तन्मामवतु तद्वक्तारमवतु अवतु माम् अवतु वक्तारम् ॐ शान्ति शान्ति शान्तिः ॐ सहनावतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै ॐ शान्ति शान्ति शान्तिः ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते ॐ शान्ति शान्ति शान्तिः श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शङ्करल्लोकशङ्करं शङ्करं शङ्कराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः ॐ पार्थाय प्रतिबोधितां भगवता नारायणेन स्वयं व्यासेन कृतितां पुराणमुनिना मध्ये महाभारतम् अद्वैतामृतवर्षिणीं भगवतीं अष्टादशाध्यायिनीम् अम्ब त्वामनुसन्दधामि भगवद्गीते भवद्वेषिणीं नमोऽस्तु ते व्यासविशालबुद्धे फुल्लारविन्दायतपत्रनेत्र येन त्वया भारततैलपूर्णः प्रज्वालितोऽग्न्यानमयः प्रदीपः प्रपन्नपारिजाताय स्तोत्रवेत्रैकपाणये ज्ञानमुद्राय कृष्णाय गीतामृतदुहे नमः सर्वोपनिषदो गावः दुग्धा गोपालनन्दनः पार्थो वत्सः सुधीर्भोक्ता दुग्धं गीतामृतं महत् वसुदेवसुतं देवं कंसचाणूरमर्दनं देवकी परमानन्दं कृष्णं वन्दे जगद्गुरुम् भीष्मद्रोणतटाजयद्रथजला गान्धारनीलोत्पला शल्यग्राहवती कृपेण वहनी कर्णेन वेलाकुला अश्वत्थामविकर्णघोरमकरा
दुर्योधनावर्तिने सोत्तीर्णा खलु पांडवैरणनदी कैवर्तक केशवः पाराशर्यवच सरोजममलं गीतार्थगन्धोत्कटम् नानाख्यानकेसरं हरिकथा संबोधना बोधितं लोके सज्जन षट्पदैरहरः पीपीयमानं मुदा भूयात् भारत पंकजं कलिमलप्रत्वं सिनश्श्रेयसे मूकं करोति वाचालं पंगुं लंघयते यत्कृपातमहं वंदे परमानंदमाधवं यं ब्रह्मा वरुणेन्द्र रुद्रमरुतः स्तुन्वन्ति देव्यैस्तवैः वेदैः सांगपदक्रमोपनिषदैः गायन्ति यं सामगाः ध्यानावस्थिततद्गतेन मनसा पश्यन्ति यं योगिनः यस्यान्तं न विदुःसुरा सुरगणाः देवाय तस्मै नमः। पहलो मंगलाचरण नो श्लोक हूँ बुलाओ छो तमें बोल छो। ओम नारायण परो व्यक्तात् अंडम अव्यक्त संभवम् अंडस्यान्तस्त्विमे लोकाः सप्तद्वीपा च मेदिनी। छठा अध्याय ना 33वां श्लोक थे वंशी। अर्जुन उवाच योयम् योगस्त्वया प्रोक्तः साम्येन मधुसूदन एतस्याहं न पश्यामि चञ्चलत्वा स्थितिं स्थिराम् चञ्चलं हि मनः कृष्ण प्रमाथि बलवद्दृढम् तस्याहं निग्रहं मन्ये वायोरिव सुदुष्करम् श्रीभगवानुवाच असंशयं महाबाहो मनो दुर्निग्रहं चलम् अभ्यासेन तु कौन्तेय वैराग्येण च गृह्यते। भगवाने समत्व जन लक्षण छे एवा दर्शन नी वात करी अने त्यारे अर्जुन शंका करे छे के भगवान आप कहो छो ए वात तो बहु सारी छे पर मने नथी लागतो के आवो समत्व प्राप्त करी शकाय ए घणो मुश्किल छे कारण के मन चंचल छे अने अत्यंत प्रमथनशील अत्यंत बलवान अत्यंत दृढ़ छे ए मन ने कोई रीते हाथ में लई शकाय एवुं नथी वायु ने पकड़वो जेवो अघरो छे एनाथी वधारे मन ने पकड़वो अघरो छे माटे ना थई शके केवी रीते थई शके भगवान नी वात ने अर्जुन खोटी छे एवुं नथी कहेतो पण ए बहु ऊंची वात छे
એટલે મને લાગતું નથી કે હું અથવા કોઈ એને પહોંચી શકે, જેને મન છે અને મન વધારે છે માટે અઘરું છે. ભગવાન કહે છે, વાત તો તારી સાચી જ છે કે મન આવું જ છે, ચંચળ છે અને દુર્નિગ્રહ, જેનો નિગ્રહ કરવો મુશ્કેલ છે એવું છે. પણ જો એવું જ હોત તો ભગવાને ગીતા કહેવાની જરૂર જ ના પડી હોત ને. એ ચંચળ મનનો કંઈક ઉપાય થઈ શકતો હોત તો ગીતાની જરૂર છે. ગીતા સાંભળ્યા પછી પણ મનને વિશે કશું ના કરી શકાય એવો આપણા નિશ્ચયને કન્ફર્મ કરવામાં આવતો હોય કે વાત તો સાચી છે, હા એવું જ છે, અને માટે મનને મિત્ર ન બનાવી શકાય તો પછી ગીતાની ક્યાં જરૂર રહી. એટલે આપણે જે છીએ એ ઓળખવું અને ત્યાંથી આગળ ચાલવું. મારે જવું છે બદ્રીનાથ, તો મારે બસમાં જવું કે મારે ચાલતા જવું કે મારે વિમાનમાં જવું કે ટ્રેનમાં ગાડીમાં જવું, કેવી રીતે જવું? તો આવું જ્યારે માણસ પૂછે કે બદ્રીનાથ ભગવાનના દર્શન કરવા મારે કેવી રીતે જવું, તો પહેલાં આપણે એ જાણવું પડે કે અત્યારે એ ક્યાં છે. બદ્રીનાથ ધામમાં પહોંચી ગયો હોય ને કોઈ હોટલમાં હોય તો ત્યાંથી એણે ચાલતા જ જવાનું છે. ઋષિકેશ હોય તો એણે બસમાં જવાનું છે. જો અમદાવાદ, વડોદરા, મુંબઈ એમ ક્યાંક હોય તો એણે હવાઈ જહાજમાં કે ગાડીમાં જવાનું છે. એટલે સૌથી પહેલાં તો નક્કી એ કરવું પડે કે એ ક્યાં છે, ત્યાંથી એને કયું વાહન ઉપલબ્ધ છે અને પછી એ વાહનમાં જવાનું એ નક્કી કરી શકે. એમ અત્યારે પહેલાં તો એ સ્થિતિ નક્કી કરવામાં આવી કે ભાઈ આવો છે કે મન ચંચળ છે, મારે પહોંચવું છે ક્યાં, મનને મિત્ર બનાવવા સુધી પહોંચવું છે. તો હા, તારી વાત સાચી છે કે મન ચંચળ છે, પણ એનો ઉપાય છે ખરો. અભ્યાસ એનો તો વૈરાગ્યનો છે. અભ્યાસથી અને વૈરાગ્યથી મનને મિત્ર બનાવી શકાય છે. એટલે આ જે ઉપદેશ આપવામાં આવતો હોય છે એમાં એની સાથે તે તબક્કે તાદાત્મ્ય કરતા જઈએ તો એનો લાભ આપણે લઈ શકીએ. એટલે કે જ્યારે અર્જુન કહે છે કે મન ચંચળ છે, ત્યારે આપણને પણ એવું થાય કે હવા સાચી છે, મારો જ આ પ્રશ્ન છે. અર્જુન જે પૂછે છે એ હા, મારે આ જ પૂછવું હતું અને બરાબર મારી જ વાત છે, મારો જ પ્રશ્ન છે, મારી જ મુશ્કેલી છે, મારાથી આ કારણે જ આગળ ચલાતું નથી. એમ જ્યારે પ્રશ્નમાં તાદાત્મ્ય થાય, એટલે કે પ્રશ્ન મારો છે એવું લાગે, તો મને એના ઉત્તરમાં રસ પડે. મને હોટલ બતાવવામાં આવે, આ જગ્યાએ ગુજરાતી ખાવાનું મળે છે, આ જગ્યાએ ચાઇનીઝ ફૂડ મળે છે, આ જગ્યાએ પંજાબી મળે છે, બધું સરસ સરસ વર્ણન કરવામાં આવે અને મારું પેટ ભરેલું હોય, મને જરાય ઈચ્છા ના હોય ખાવાની, તો હોટલોના વર્ણનમાં મને રસ પડે ખરો? જરાય રસ ના પડે. પણ હું જો ભૂખ્યો હોઉં અને શોધતો જ હોઉં કે કઈ જગ્યાએ ખાવા જાઉં, કયું ખાવાનું ભાવશે, ક્યાં સારું મળશે, તો તરત મને અસર કરે કે હા, મારે ખાવા જ જવું છે, ખર? એટલે પ્રશ્નમાં જેટલા અંશે તાદાત્મ્ય થઈ શકે એટલા અંશે એના ઉત્તરમાં આપણને રસ પડી શકે, એ ઉત્તરનો આપણે લાભ લઈ શકીએ. માટે અર્જુનની જે સ્થિતિ છે કે મન ચંચળ છે, એ સ્થિતિને આપણે સ્થિતિ તરીકે ઓળખીએ કે હા, વાત સાચી છે કે મારા મનમાં આવી સગવડ અગવડ આવું જ ચાલે છે, મન માનતું જ નથી, મન આવું જ કરે છે. તો પછી આ અને એ મને નડતું હોવું જોઈએ. ઓળખાણ થયા પછી એ બરાબર નથી, એને કાઢવું જોઈએ, એવું પણ સમજાવવું જોઈએ ને. બધાનું મન ચંચળ જ છે ને, એમાં શું, ભગવાને નથી કીધું મન ચંચળ છે, એમાં કંઈ ગુનો છે? મન ચંચળ છે ભગવાન. અરે અર્જુન જેવા અર્જુન નહીં હતું કે મન ચંચળ છે, ભગવાને પણ કહ્યું તો મહાબાહુ છે અને તો એ મન તો ચંચળ જ છે. માટે હું કહું કે મન ચંચળ છે એટલે મને જરાય અફસોસ ના થાય, જરાય દિલગીરી ના થાય, જરાય અપરાધની ભાવના, અપરાધ બોધ, ગિલ્ટ ફિલિંગ ના થાય,
અને હું આમ ફાઈન, હું મજામાં છું કે મારું મન ચંચળ છે, તો પણ ચંચળ મનને જાણવાથી કોઈ લાભ નથી. પણ મનને ચંચળ જાણીએ અને મનમાં આમ આમ જાણે ચિનગારી ચંપાઈ હોય ને એવું થાય કે અરે રે આવો છે, હું આવો મોટો મળી જાતને સિદ્ધ માનું છું ને વિદ્વાન માનું છું ને આવો ને તેવો માનું છું, અને મારું જ મન મારું સાંભળતું નથી, હજારો લાખો લોકોની ઉપર હું નિયંત્રણ કરું છું, બધા મારા વશમાં છે, બધા મારું કહેલું કરે, બધા મને સલામ ભરે, અને મારું જ મન. એવું જ્યારે મનમાં અત્યંત પીડા જન્મે કે મન ચંચળ છે અને એ ઠીક નથી, એમાંથી મારે મુક્ત થવું જ છે, જેવું અર્જુનને થયું કે મારે સમત્વ દર્શન યોગ પ્રાપ્ત કરવો છે અને મન મારું માનતું નથી, તો ભગવાને આપેલો ઉપાય છે એ આમ લાઈક એ સ્પોન્જ. મહાત્માઓ કહે છે કે બ્લોટિંગ પેપર હોય કે વાદળી હોય કે એવું સહીનું ટીપું કે પાણીનું ટીપું આમ ચૂસી લે, એમ આ જવાબ ચૂસી શકાય અને એ જવાબનો લાભ લઈ શકાય જ્યારે એ પ્રશ્નમાં તાદાત્મ્ય જન્મે અને એ પ્રશ્ન મારા મનમાં કાનમાં પેઠેલા જીવડાની જેમ સળવળાટ કરતો હોય કે મન ચંચળ છે, મન ચંચળ છે, આ તો ના જ ચાલે. અભ્યાસ એનો તો કૌંતેય વૈરાગ્યન ચ ગૃહ્યતે. અભ્યાસ અને વૈરાગ્ય, અભ્યાસ મનને ચોક્કસ જગ્યાએ રોકવાનો અભ્યાસ. નક્કી કરીએ કે આટલો વખત હું આશ કરીશ, જપ કરવો, મંત્ર કરવો, પૂજા કરવી. એટલા માટે પૂજનમ જપશ ચિંતનમ ક્રમાત. તો જરા સ્થૂળ વસ્તુઓ કે પૂજા એમાં પ્રવૃત્તિ ઘણી છે, કેન્દ્ર એક છે, એમાં ખાસ્સા અંશે સ્થિર થઈ શકીએ પૂજામાં. પછી પૂજનમ જપ, પછી જપ કરી શકાય. જપમાં પણ પહેલાં ઉપાંશો મોટેથી જપ કરી શકાય અને એમાં મન સ્થિર થાય કે જપ કરતા આપણને રસ પડે. હમણાં જ મેં ક્યાંક વાંચેલો કોઈ ભક્તને કે મહાત્માની વાત, એ હનુમાનજીને દર્શન આપતા હતા તો કહે છે ભગવાન આપણને દર્શન આપો છો પણ મને એકલાને નહીં, હું કીર્તન કરું ને બધાને દર્શન થાય, મારી ઈચ્છા છે આપ બધાને દર્શન આપો. ભગવાન કે જરૂર શુદ્ધ મનથી કીર્તન કરવામાં આવશે તો હું દર્શન આપીશ. સારું, આ કથા કરતા હતા મહાત્મા, કથા કરતા હતા ને એમણે કીધું કે દર્શન આપો. એટલે એક દિવસની કથા શરૂ થઈ અને કથામાં એ અત્યંત ભાવથી આજે ભગવાનના દર્શન થવાના છે, ભગવાન પ્રગટ થવાના છે. એમણે કીર્તન શરૂ કર્યું. સામાન્ય કથામાં કીર્તન થોડું થાય પછી કથા શરૂ થાય, પણ આ તો શુદ્ધ ભાવથી કીર્તન કરતા હતા ને, તો કીર્તન ચાલે એમને યાદ જ ના આવ્યું કે કથા કરવાની છે. એ કીર્તનમાં એમનું મન એટલું બધું લાગી ગયું, એટલી એકાગ્રતાથી, એટલી તન્મયતાથી, એટલા તાદાત્મ્યથી, એટલી તદાકારતાથી એ કીર્તન કરવા લાગ્યા, તો સતત કીર્તન ચાલતું રહ્યું. પેલા શ્રોતાઓ રાહ જોવે કે હમણાં કથા શરૂ થશે, હમણાં કથા શરૂ થશે. શ્રોતાઓ આમ તો કીર્તન ઘણા એવું કરે, કીર્તન પૂરું થાય પછી જ આવે કથા સાંભળવા, કરેલે કીર્તન એમને મળે પછી આપણે જઈશું. તો શ્રોતાઓ આવીને કથાની રાહ જોવે, કથા શરૂ જ ના થઈ. ધીમે ધીમે શ્રોતા ઉઠવા માંડ્યા કે આ તો કંઈક ભજન કીર્તન કર્યા કરે છે. એક ગયો, બીજો ગયો, ધીમે ધીમે બધા શ્રોતા ઉઠીને ચાલ્યા ગયા. આ મહાત્મા તો કીર્તન જ કર્યા કરે છે. એના પછી ધીમે ધીમે આયોજકો ને સંચાલકો, વ્યવસ્થાપકો, જે કંઈક સાઉન્ડ સિસ્ટમ વાળો હોય ને, જે કોઈક લાઇટો વાળો હોય ને, જે મંડપ વાળો હોય, એ બધા પોતપોતાનું સંકેલન ચાલવા માંડ્યા. આમ તો ખબર નહીં કે માઇક છે કે નથી, એ તો કીર્તન કરે છે. પછી રહ્યો શેતરંગી વાળો, એ કેવી રીતે જાય? તો શેતરંગી વાળાએ પણ ધીમે રહીને આ કીર્તન કરે છે. તો કીર્તનમાં એ પગથી ચાલે, એટલે આમ ચાલે, એટલે આમથી શેતરંગી વાળી, ને આમ ચાલે તો આમથી શેતરંગી વાળી. આમ કરતાં કરતાં એણે શેતરંગી વાળી લીધી અને એ પણ ચાલ્યો ગયો. રહ્યા કીર્તન કરનાર, એક મહાત્મા કીર્તન કરે છે, ભગવાન પ્રસન્ન થયા અને ભગવાન પ્રગટ થયા. ત્યારે ખોલીને જુએ છે કે બહુ સરસ, ભગવાન આજે પણ પ્રગટ થયા અને બધાને દર્શન આપ્યા. અને આંખો ખોલે છે, દર્શન કરનાર કોઈ છે જ નહીં, એકલો એ જ છે. શુદ્ધ ભાવથી કીર્તન કરવામાં આવે તો નારાયણ દર્શન આપે છે, પણ શુદ્ધ ભાવથી કીર્તન છે જ કેમ? એટલે લોકોને દર્શન કરવાની કે શુદ્ધ ભાવની બી ચિંતા જ નથી. આવીને કથા સાંભળીને ખંખરીને ઉભા થઈને ચાલતા થઈ ગયા. તો અભ્યાસ, ચિત્તને કીર્તન કરતા હોઈએ ત્યારે કીર્તન સિવાય ક્યાંય ના જાય, એ પૂજા કરતા હોય તો પૂજા સિવાય ક્યાંય ના જાય,
जब करता हो तो जप सिवाय क्या आना जाए। संत कृष्णानंद जी महाराज ने एक आवीने कोई कहे छे कि आटला वर्षो थी हूँ गायत्री करूँ छू अने कोई प्रकार नो प्रभाव मने गायत्री नो देखातो नथी, कि 20-25 वर्ष थी हूँ गायत्री करूँ छू। तो स्वामी जी कहे बने ज ना कि 25 वर्ष गायत्री करूँ असर ना थाय, प्रभाव जन्म्या वगर रहे ज नहीं। कि हूँ खरेखर करूँ छू कि तमे तमे गायत्री मंत्र करो तेरे वच्चे बीजो विचार आवे खरो कि नहीं। क्या बीजो विचार तो आवे तो गायत्री मंत्र क्या थयो। मंत्र करवानी शरत एवी छे कि तमे जप करवानो शुरू करो, माला करता होय 107 जप थाय, 108 मणकानी माला होय, 108 मणका फेरवीने जप करवो छे, 107 जो बीजो विचार आव्यो तो ए छूटी जाय माला अने फरी पाछो पहेलेथी शुरू थाय। आ माला करवानी शरत छे कि 108 नाम उच्चारण करता सुधीमां बीजो विचार आवे तो ए माला कैंसल थई गई, फरी पाछो शुरू थाय अने 108 चाले त्यारे माला थई कहेवाय। आवा जप कर्या छे એવા કર્યા હોય તો ગાયત્રી મંત્ર પ્રભાવ બતાવ્યા વગર રહે જ નહીં। કોઈ પણ મંત્ર માણસ જે કંઈ કરતો હોય શુદ્ધ ભાવથી કરતો હોય, એકાગ્રતાથી તન્મયતાથી કરતો હોય તો એનું એના કારણ કે ઘડવાનું કશું બહારનું નથી કે બહારના કશાય ઘડવાનું નથી, મારે જ મને ઘડવાનું હશે। મેં મને ચારે બાજુ ફાંફા મારા માટે ઘડ્યો છે, હવે મારે મને ચારે બાજુથી વિડ્રો કરીને સમૃદ્ધ કરીને મારામાં સ્થિર થવા માટે ઘડવાનું છે। અને એટલે ચિત્તને ચોક્કસ ભૂમિકાઓમાં જુદા જુદા સ્તર ઉપર હું જ્યારે જ્યાં છું ત્યાંથી આગળ ચાલીને પછીના તબક્કામાં સ્થિર થતા શીખવું, પછીના તબક્કામાં સ્થિર થતા શીખવું, આમ અભ્યાસ દ્વારા હું ચિત્તને સ્થિર કરવાનું શીખું છું। હું જ્યાં ઈચ્છું ત્યાં એને ઈચ્છું એટલા સમય માટે રાખી શકું। આપણે માટે કંઈ આ નવું કે અજાણ્યું શેવું નથી। આપણને કોઈક નવલકથા ગમતી હોય અને વાંચવાની શરૂ કરીએ તો પૂરી કરતા સુધી ઉઠીને રાત પડે ને સવાર પડે તોય એવું બને ખરું કે નહીં? બને છે ને? જેને કોઈ નવલકથા ના ગમતી હોય તો કંઈક પુરાણ જે ગમતું હોય તે, મને ખબર નહીં આજકાલ લોકો શું વાંચતા હશે, કે પિક્ચર જોતા હોય, જે કંઈક એમની રુચિનો વિષય હોય તે, પરંતુ એમાં ને એમાં રાત પડે ને સવાર પડે તો ખબર ના પડે એવું બનતું। લોકોને ક્રિકેટની મેચ જોતા એવું થતું હશે, મૂવી જોતા થતું હશે, મિત્રો જોડે વાતો કરતા થઈ જતું હશે। તો સવારે પ્રવચનમાં જઈએ આશ્રમમાં ત્યારે છોકરા છોકરીઓ સ્કૂટર પર બેઠા હોય, જઈને પાછા હોય તો બેઠા જ હોય, એમને ટાઈમ ગયો ખબર જ નહીં પડતી હોય, બરાબર ને? તો જ રુચિનો વિષય હોય, રસનો વિષય હોય તો એ વિષયમાં સમય ક્યાં ચાલ્યો જાય ખબર નથી પડતી, મન એમાં એક થઈ જાય છે, દત્ત ચિત્ત થઈ જાય છે। આપણને અભ્યાસ છે એનો અર્થ એવો થયો કે રસ પડવાનો પ્રશ્ન છે, અને રસ ક્યારે પડે, ઉપયોગિતા જણાય ત્યારે, એ સિવાય ના પડે। એટલે મનને કહીએ કે કરને કર, એ મન ના કરે, મનને જ્યારે ગરજ સમજાય કે આ કર્યું એ હજે દવેદિત અથવા સત્યમસ્તી નો ચેતિહા વેદિન મહતિ વિનષ્ટિહી, આ મનુષ્ય જન્મમાં જો આત્માનું જ્ઞાન પ્રાપ્ત કરી લીધું તો આપણે કલ્યાણ કર્યું, મનુષ્યના જન્મને સાર્થક કર્યો, સિદ્ધ કર્યો। સત્યમસ્તી નો ચેતિહા વેદી, પરંતુ આ મનુષ્ય જન્મમાં ન જાણ્યો મહતિ વિનષ્ટિહી, તો આપણે આપણા આ જન્મનો નાશ કર્યો, એટલું જ નહીં પછીના જન્મમાં મનુષ્યનું શરીર મળશે એવો નિયમ નથી, અને માટે પછી કેટલે યોનિઓમાં ફરવા જઈશું અને ફરી ફરી ફરીને ક્યારેક પાછા આવીશું અને ફરી પાછા મહાત્મા મળશે ને ફરી પાછો સત્સંગ થશે અને ફરી પાછી એકાગ્રતા જન્મશે ને આને માટેની અંદરથી અંદર તીવ્ર લાલસા જન્મશે અને મચી પડીશું તો થશે, નહીં થાય તો ફરી પાછો એક મહાત્મા કે દેહનો ક્યાં દુકાળ પડ્યો છે એમાં શું, આને તો બીજો નહીં તો ત્રીજું જોઈએ એટલા શરીર મળ્યા જ કરશે, ફરીશું જલસા કરીશું ઉપર નીચે નીચે ઉપર બસ। એટલે અંદર એવી એક એક લાલસા જન્મે કે મારે મનુષ્ય જન્મને સફળ કરવો જ છે અને હું કરી શકું એમ છું અને હું કરીને જ રહીશ, તો આટલી જ જરૂર છે, હા બીજા કશાની જરૂર નથી। મહાત્મા મળશે કે નહીં, સમજ પડશે કે નહીં, ભગવાન આવશે કે નહીં, એ કોઈ મારી જવાબદારી નથી, મારું તો આટલું જ કામ છે, હું સમજો
કે મનુષ્ય જન્મ સફળ કરવા માટે આત્માનું જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ. એક બીજું, મારામાં ઈચ્છા જન્મે કે એમ તો હું કરીશ, અને ત્રીજું હું કરીને રહીશ. કાર્યમ સાધયામિ દેહમ વા પાતયામિ. બસ તો નારાયણને છૂટકો જ નથી. એને દર્શન આપવું કે આત્માનું જ્ઞાન આપવું કે અંદર પ્રગટ થવું, જે કરવું પડશે, દેટ ઇઝ મીન્સ એને જોવાની જવાબદારી છે. એ મારી જવાબદારી કે આંખો ખોલી ખોલીને જો કાયો કે નહીં નારાયણ, આવ્યો કે નહીં નારાયણ, મને શી પડી છે, હું તો નારાયણને મેળવવાની સાધના કરું છું, એમ જ મારી ધન્યતા છે. એટલે આમ ચિત્તને ક્યાંક સ્થિર કરવાનો ગંભીર પ્રયત્ન આપણે કરવો જ જોઈએ. આમ ભલે જ્ઞાનાદેવો તો કૈવલ્યમ, જ્ઞાનથી જ કૈવલ્ય છે, વાત સાચી છે. જેમ કે આ વસ્તુનો રંગ કાળો છે કે આનો રંગ લીલો છે, એ જોવા માટે આંખ ખોલવાની, આંખ ખોલે ને પ્રકાશ એટલે દેખાય છે, એમાં કંઈ બીજી જરૂર નથી. પરંતુ આંખમાં મોતિયો આવ્યો હોય તો આંખ ખોલીએ ને વસ્તુ સામે હોય એટલે દેખાય એવું ખરું? નહીં દેખાય. એની પહેલાં આંખને અંદરના દોષને દૂર કરવો પડશે. એવી રીતે જ્ઞાનથી કૈવલ્ય ખરું, ક્યારે? જ્યારે પ્રમાણ અને પ્રમેયનો, પ્રમાણ આંખ અને આ પ્રમેય, એનો સંપર્ક થાય. તે નિર્દોષ પ્રમાણ હોય, આંખો શુદ્ધ હોય દોષ વગરની, અને વસ્તુ સામે હોય પ્રકાશિત થયેલી, તો દર્શન થાય ને. પણ આ પ્રકાશિત થયેલું નથી અને આંખોમાં દોષ છે, શુદ્ધ નથી, તો માત્ર દર્શનથી જ્ઞાન નહીં થાય, દર્શન પહેલાં શુદ્ધિકરણનું કર્મ કરવું પડશે. એમ આત્મા મારું સ્વરૂપ છે એનું દર્શન થાય એટલે કૈવલ્ય સવાલ જ નથી, થઈ જ જાય. પણ દર્શન કરવા માટેનું અંતઃકરણ પ્રમાણ છે એ તો તૈયાર હોવું જોઈએ કે એના તરફ ફોકસ તો થાય. અહીં જોતું હોય, નહીં જોતું હોય, નહીં જોતું હોય, નહીં જોતું હોય, નદી સરસ છે, સૂર્ય સરસ છે, આત્માની સામે જુએ તો આત્મા દેખાય કે સૂર્યની સામે જુએ ને આત્મા દેખાય? એટલે એણે પોતાની સામે જોતા શીખવું પડશે, જોવા માટે એકાગ્ર થવું પડશે, એની લાલસા જોઈશે કે આત્મા એ મારે જોવો છે, હા કેવો સરસ છે, આવું એને માટે થશે, કંઈક મહેનત કરીશું તો થશે ને. જ્ઞાનાદેવો તો કૈવલ્યમ સાચું છે, પણ એના પહેલાં પ્રમાણને તૈયાર કરવાનો પ્રયત્ન કરવો પડશે. અંતઃકરણ શુદ્ધ થાય, અભ્યાસ સ્થિર થાય, અને વૈરાગ્ય બહારથી અટકે અને અંદર એ પ્રેમ કરે, અંદર એને આનંદ આવે, મારે મને જોવો છે. બસ આવું આટલું આપણી ભાષામાં કેવું, અભ્યાસ એ વળી શી વસ્તુ હશે અને વૈરાગ્ય શી વસ્તુ હશે? છોડો, અભ્યાસ ને વૈરાગ્યમાં આપણને રસ નથી, આપણને તો એટલો રસ છે કે ભાઈ જેને મેળવવો હોય એની આગળ પાછળ આંટા ફેરા કરવા જોઈએ, એવું તો ખરું જ ને. જેને એકવાર નક્કી કર્યું કે આ છોકરો સરસ છે, હા કે આ છોકરી સરસ છે, એને મેળવવી જોઈએ, તો કેવા આંટા ફેરા કરે? પછી ક્યાં જાય છે, ક્યાં રહે છે, કઈ જગ્યાએ નોકરી કરે છે, કઈ હોટલમાં જાય છે, શું કરે છે, બધી તપાસ કરે ને, ગોળ ગોળ ફરીને બધું શોધી કાઢે, અને પછી ક્યાં મળવું, કેવી રીતે મળવું, એ વખતે એ બીજે ફાંફા મારવાનું બંધ તો કરે જ ને. ઘેર થોડું મોડું જવાનું થાય, મા બાપ પૂછે તો અંજય કરે, બહાના કાઢે, બધું કરે ને, એ કોઈ શીખવું પડે ને. અહીં પ્રેમ થયો અને એને મેળવવું છે, તો બાકીનું કેવી રીતે મેનેજ કરવું, એ બધું જૂઠું બોલતા, બાકી જૂઠું ના બોલે, પણ આમાં જૂઠું બોલે ખબર ના પડે પણ જૂઠું બોલે, બસ એ બાકી બધું સાચું ખોટું કરીને પણ બધી અનુકૂળતા ગોઠવી કાઢે પ્રેમના પાત્રને પ્રાપ્ત કરવા માટે. આટલું જ, આ મારા પ્રેમનું પાત્ર બને એને મેળવવા માટે, પછી અહીં ના જોઈશ ને ત્યાં ના જોઈશ ને એવું એ કહેવાની જરૂર છે? અને આમાં સ્થિર થયું કહેવાની જરૂર છે? કશી જરૂર નથી. અભ્યાસ ને વૈરાગ્ય તો પ્રેમ ના જન્મે હોય ત્યાં સુધી જ, પ્રેમ જન્મે પછી આગળ શું કહેવાની જરૂર નથી. આ બધી પ્રક્રિયાઓ છે, એરો માર્ગદર્શકો છે. એવું કરો તો એમ કરતા કરતા બનત બનત બન જાય, કાં તો પ્રેમ હોય માટે લગ્ન કરે, કાં તો લગ્ન કરીને ભેગા રહેતા રહેતા પ્રેમ જન્મશે, એટલે એમને એમ કે બીજેથી છૂટા પડશે અને આત્માની સામો જોશે તો કદાચ પ્રેમ જન્મશે, એમ કરીને આવું બધું કે. બાકી પ્રેમ જન્મી જાય પછી કે આ મોટી વસ્તુ નથી. એના પછી ભગવાન બીજા શ્લોકમાં કહે છે, ભાષ્યકાર કહે છે 36મા શ્લોકની આગળ, યહ પુનઃ અસંયતાત્મા તેન. શાસ્ત્રોની ને મહાત્માઓની આ પદ્ધતિ છે કે અમે કહીએ છીએ કરો અને નહીં કરો તો શું થશે, બરાબર?
यह चेद अवेदी तथा सत्यमस्ति आत्मा ने अहीं मनुष्य लोक में जाण्यो तो कल्याण से नहीं जाण्यो एमां शुं नहीं कल्याण थाय एटलुं ज नहीं नहीं कल्याण थाय एटलुं ज नहीं पतन थशे नो चेद यह अवेदित महति विनष्ट ही महान विनाश थशे एम मन ने संयत करशो तो आत्मा ने जाणवानी अनुकूलता थशे अने जो नहीं करो तो शुं असंयत आत्मना जो मन पर प्रेम करीने विजय प्राप्त नहीं करिए मित्र नहीं बनाविए तो शुं थशे यः पुनः असंयत आत्मा जेनो आत्मा एटले के अंतःकरण असंयत हशे एनु शुं थाय छे 36मा श्लोकमां कहे छे असंयतात्मना योगः दुष्प्राप इति मे मतिः पश्यात्मना तु यतता शक्यो वाप्तुमुपायतः योगः असंयतात्मना दुष्प्रापः इति मे मतिः भगवान કોમળતાથી કહે છે કે મારો અભિપ્રાય આવો છે એટલે મેં મતી હિ આ મારો અભિપ્રાય છે મારી સમજ આવી છે પછી તમારી જુદી હોય તો તમને મુબારક છે મારી સમજ આવી છે અસંયતાત્મના જેણે અંતઃકરણ ઉપર સંયમ પ્રાપ્ત નથી કર્યો એને માટે યોગ કરવો મુશ્કેલ છે તો પરંતુ વશ્યાત્મના તો પણ જેણે અંતઃકરણને વશમાં કર્યો છે અને યતતા યતતા એ વર્તમાન કૃદંત છે યત્ન કરી રહેલો વર્તમાનમાં હુ ઇઝ ડુઈંગ હુ કીપ્સ ડુઈંગ ધીસ એ સતત કર્યા કરે સતત કર્યા કરે સતત કર્યા કરે આ કાલ તો કર્યું તો પાછું આજે શું છે આજે તો કર્યું પાછું આવતીકાલે શું છે ના એ સતત કરે છે અને સતત કરે છે શરીરને ચલાવવા માટે રોજ જ ખાય છે આજે ખાધું પછી કાલે ચાલશે અને કાલે ખાધું પછી પરમદળ ચાલશે એવું કરે છે નથી કરતો રોજ ખાય છે રોજ સ્નાન કરે છે રોજ કપડાં ધોવે છે રોજ નવા કપડાં પહેરે છે રોજ કરે છે ને આવું બધું એને ખબર છે કે આ જીવનની જરૂરિયાતો છે એમ એને સમજાય કે આ જીવનની જરૂરિયાતો છે પ્રાણાયામ મનના પકડીને બેસવાનો ત્રાસ થાય અને કંટાળો આવે કેટલો વખત બગડે છે એનો ઉપયોગ નથી જણાયો ત્યાં સુધી જેણે કેટલાય લોકો છે કે વર્ષોથી નિયમિત પ્રાણાયામ કરે છે જે સમજ્યા છે કે એનો લાભ છે શરીરને માટે તો ખરો જ ખરો સાથે સાથે એ આધ્યાત્મિક સાધના છે પ્રાણાયામ કે નાક પકડવાની એક્સરસાઇઝ નથી પ્રાણાયામ સાધના છે અને એ સાધનાથી કોઈ કહે છે કે હું જ્યારે કરતો હતો ત્યારે મેં જોયું કે મારું મન સ્થિર રહેતું હતું અને નથી કરતો ત્યારે મન ચંચળ વધારે થાય છે મેં જોયું છે છતાંય છૂટી જાય છે તો આપણે એનાથી લાભથી પરિચિત થઈએ પછી આપણે માટે એ છૂટી જાય એ ઓછું યોગ્ય છે અથવા આપણે એના લાભમાં રસ ધરાવતા નથી એવું સિદ્ધ થાય અથવા એનાથી થતા લાભ કરતાં એને બદલે જે બીજો કરીએ છીએ એનાથી થતા લાભમાં આપણે વધારે રસ ધરાવીએ છીએ એવું એમાંથી ફલિત થાય એવું તો ખરું જ ને કે પ્રાણાયામથી લાભ થાય છે તો મને ખબર જ છે પણ પ્રાણાયામ ન કરું અને એ સમયમાં જો હું ધંધો કરું અને એમાં આટલા પૈસા રોકું અને એની ચિંતા કરું તો જે પૈસા મળશે એ વખતે એમાં જે લાભ થશે એમાં પ્રાણાયામથી થતા લાભની શીવી સાચે એની સામે જો એવું થાય તો જ આપણે ના કરીએ એટલે આપણે આ જરા બુદ્ધિનો ઉપયોગ કરવાનો એવું કે કેમ છૂટી ગયું છૂટી ગયું એટલે કેમ છૂટી ગયું એની પાછળ આવો તર્ક હોવો જ જોઈએ અજાણતા આપણે આવો બેસીને વિચાર નથી કર્યો કે કઈ બાજુ લાભ વધારે છે કઈ બાજુ ઓછો છે અને કયું કરવું ને કયું છોડવું ને આપણે વિચાર્યું નથી અત્યંત સ્વાભાવિક રીતે અમુક વસ્તુ છૂટી જાય છે અમુક વસ્તુ શરૂ જ નથી થતી અમુક શરૂ થઈને છૂટી જાય છે અમુક શરૂ થઈને ચાલે છે પણ શરૂ થઈને છૂટી જાય છે અને બીજી નવી આવીને પેસી જાય છે ને એ ફટાફટ શરૂ થઈ જાય છે અને ચાલ્યા જ કરે છે કેવું થતું હશે એની પાછળ આવું કશું હોવું જોઈએ તો આના લાભથી આપણા મનને સારી પેઠે આપણે જ્ઞાત કે વિદિત કરવું કે આનો લાભ છે અને મારા જીવનનું ધ્યેય અધ્યાત્મની સાધના કરવી મારી જાતને ઓળખવી અને શાશ્વત આનંદ પ્રાપ્ત કરવો એ મારું જીવન છે જીવનનું લક્ષ્ય છે એને માટે હું માણસ થયો છું બાકી તો કાગડા કૂતરાને બિલાડાને બધા પશુ પક્ષીઓ છે જ ને એને માટે આ શરીરની શું જરૂર હતી જો ખાઈ પીને જલસા જ કરવા હોય તો
એટલે આ પ્રકારની સમજ સાથે અસંયતાત્મના જે પોતાની જાત પર વિવેકથી યોગ પ્રાપ્ત નથી કરતો, સંયમ પ્રાપ્ત નથી કરતો, એ યોગ નથી કરી શકતો. પણ વશ્યાત્મના તો અને યતતા સતત અને સતત અને સતત અને સતત પ્રયત્ન કરે છે. લોકો પ્રયત્નનું સાતત્ય તો આપણે જાણીએ છીએ. રોજ રસોઈ કરવાની, રોજ કપડાં ધોવાના, રોજ કચરા પોતા કરવાના, રોજ નોકરીએ જવાનું, રોજ પૈસા કમાવાના, રોજ પૈસા ગણવાના, રોજ ઊંચા મૂકવાના, રોજ પેલા બેંકોમાં શું બધું, એટલે કેટલી બધી પેલી પાસબુક અને શીની શું ચોપડીએ ખબર નહીં શું બધું હશે. તો લોકો કેટલું સાચવી શકે ને કેટલી માહિતી રાખી શકે ને આ તારીખે આનું આ છે ને પેલી તારીખે પેલાનું પેલું છે ને, અને બેઠા હોય ત્યાંથી ઉઠીને બેંકમાં જવા માટે ખાસ નીકળે, બધું જ કરે ગમે તે. બપોરે પાછું 11 થી 5 તડકો હોય તો તડકામાં બેંકમાં જવાય, તડકામાં સત્સંગમાં ના આવાય, તડકામાં બીજું કશું ના થાય, પણ તડકામાં બેંકમાં જવાય, એ તો જવું જ પડે ને. પણ ચાલે જ ના. તો જુઓ, આપણે કેટલી બધી વસ્તુને માટે સતત યત્ન કરીએ છીએ, નિરંતર અંતર છોડ્યા વગર, જરાય આળસ વગર, જરાય પ્રમાદ વગર, આદરપૂર્વક કરીએ છીએ, આ બધું કરીએ છીએ. તો એવો યત્ન જેવો આપણે કરીએ છીએ ને બીજે, એવો યત્ન પેલું વ્યવહાર સાચવવામાં કેવો નિયમિત પ્રયત્ન કરીએ છીએ, એવો પ્રયત્ન આપણે અહીં જો કરીએ તો અશક્ય નથી. એટલું જ નહીં, ભગવાન વચન આપે છે કે ચોક્કસ ઉપાયતઃ, આટલું વશ્યાત્મના, યતતા અને ઉપાયતઃ, બરાબર 3 શરતો કરી. જેણે અંતઃકરણ પર કે વ્યક્તિત્વ પર વિજય પ્રાપ્ત કર્યો છે, યતતા સતત અને સતત અને સતત જીવ્યાથી મર્યા સુધી સતત પ્રયત્ન કરે છે, અને ઉપાયતઃ ચોક્કસ ઉપાયથી યોગ્ય દિશામાં પ્રયત્ન કરે છે. ઊંધો જતો પ્રયત્ન કરે તો મળે એવું નથી, પણ ઉપાયતઃ યોગ્ય પ્રકારનો પ્રયત્ન કરે છે. ભાષ્ય કાઢે છે, અસંયતાત્મના અભ્યાસ વૈરાગ્યાભ્યામ અસંયતઃ આત્મા અંતઃકરણમ યસ્ય સહ અયમ અસંયતાત્મા. કોને અસંયતાત્મા કહેવાય? તો કે અભ્યાસ અને વૈરાગ્ય દ્વારા જેણે આત્મા એટલે કે અંતઃકરણ ઉપર સંયમ પ્રાપ્ત કર્યો નથી એનું નામ છે અસંયતાત્મા. એટલે અભ્યાસ અને વૈરાગ્ય એ સાંભળવાની કે સમજવાની વસ્તુ નથી, સાંભળ્યાને સમજ્યા પછી કરવાની આચરવાની વસ્તુ છે. એ બધું સાંભળ્યું ને ગીતાનો શ્લોક ગોખી કાઢ્યો ને ગીતાના શ્લોકનો અર્થ ગોખી કાઢ્યો માટે એ યોગ કરી શકશે કે દર્શન કરી શકશે સમજવાનું, એવું નથી. પણ સાંભળ્યા પછી લાગી ગયો અભ્યાસમાં અને વૈરાગ્યમાં કે તો મારે મનને સ્થિર કરવું જ છે, એટલે ચોક્કસ ભૂમિકાઓમાં હું મનને સ્થિર કરવાનો અભ્યાસ કરતો હોઉં, અને નીકળીને બહાર યતો યતો નિશ્ચરથી મનઃસંચલમ અસ્થિરમ આગળ કહી ગયા. જે જે કારણથી અસ્થિર અને ચંચળ મન બહાર જતું હોય તો નદીમાં ગયું મન કેમ ગયું? આપણે વિચારવું કે કેમ બહાર જવાનું મન થયું? નદી જોવા માટે. કેમ નદી જોવા માટે ગયું? સરસ છે, જરા સારું લાગે છે, જોવાનું ગમે છે. તો આપણે મનને કહીએ કે કલાક પછી નદી જોવાય ખરી કે અત્યારે જ જોવાય? જોવાય, કલાક પછી જોવાય. અને એ નદી એના દર્શન કરવાથી પુણ્ય થશે એટલે આપણે જોવી છે? શેને માટે નદી જોવી છે? જોવાનું કંઈ કારણ ખરું? આનંદ થશે. તો શું આનંદ નદીમાં હશે કે આનંદ મારું સ્વરૂપ છે? કોનું સ્વરૂપ છે? જ્યાં જે વખતે જે દલીલ કે જે તર્ક કામ લાગે તે, પણ એના દોષના દર્શન કરીને કે એના ગુણની મર્યાદા જોઈને મનને એ કારણમાંથી પાછું વાળીએ. કારણ એટલે શું? કે માનો કે ઘરમાં કીડીઓ થઈ છે, તો કીડીઓને સાવરણીથી વાળી નાખીએ એટલે કીડીઓ જશે નહીં, એ પાછી આવશે. પરંતુ કીડીઓના આવવાનું કારણ શું છે? તો સાકરનો ટુકડો પડ્યો છે, એ ટુકડાને ઉંચકીને બહાર મૂકીશું. જો કીડીઓને એકવાર નહીં પણ કાઢીએ ને તો સાકર જશે, ધીમે ધીમે કીડીઓ જતી રહેશે. પણ જો સાકર નહીં કાઢીએ તો હજાર વાર કીડીઓ બહાર કાઢીશું તો એ પાછી આવશે. એટલે યતો યતો એટલે યતઃ યતઃ કારણ, જે જે કારણથી મન બહાર જાય છે,
તે કારણમાંથી એને વારંવાર સતત વળી સતત ને સતત મનને તે કારણમાંથી નિવૃત્ત કરીને પાછું લઈ આવીએ. આમ વારંવારનો અભ્યાસ અને વૈરાગ્ય એના દ્વારા જેણે પોતાના અંતઃકરણને સંયમમાં નથી કર્યું અને આ બધું સાંભળ્યા ને સમજ્યા પછી પણ મન જે ઈચ્છે કે ટેકો આપી દે કે બહાર તો જવું જ પડશે, આ ચાલો ને એમાં શું કથા કાલ સાંભળીશું, ફરવા અહીં આવ્યા ને આજુબાજુના મંદિરો જવાના રહી ગયા છે, હા તો પછી આજે આપણે ચાલો જમી તો લઈશું, ઋષિકેશમાં તો જમવાનું સ્કીપ કરવું પડે, ફરવા જવું હોય તો જરા દૂર હોય ને, અહીં તો વાંધો નથી નજીક છે એટલે જમી લઈશું અને જમ્યા પછી તરત નીકળી જઈશું, આરામ નહીં કરીએ પણ બધા મંદિરમાં દર્શન કરી આવીશું. આવું મન મન થાય એટલે ટેકો આપીએ, હા સાચી વાત છે. સંયમ કે પેલો પ્રયત્ન કરનારો શું છે, વિચાર કરે છે કે અહીંયા આવવાનું ધ્યેય શું છે, કે મંદિરો નથી જોયા દુનિયામાં, હજારો મંદિરો જોયા અને બધા મંદિર જોઈને સંતોષ થઈ ગયો અને જોઈશું તો બધા જોઈ જશે. અમદાવાદમાં કેટલા મંદિર છે ખબર છે, એમને કેટલા જોયા છે મને ખબર નથી, કેટલાય સેંકડો ની હજારો હોઈ શકે મંદિરો અમદાવાદમાં, એમાં બે પાંચ પંદર આપણે જોયા હશે, બાકીની ખબર સુધા નહીં હોય તો કે જાત્રા કરવા નીકળતા નથી અમદાવાદમાં, પણ અહીં મંદિર બાજુમાં છે. અહીં તો નર્મદામાં કંકર એટલા શંકર એક સરસ મજાનો પથ્થર લઈને બહાર મૂકી દો, નર્મદાના ભગવાનને નર્મદેશ્વરની પ્રતિષ્ઠા ના કરવાની હોય, નર્મદેશ્વર પ્રતિષ્ઠિત જ હોય એટલે બધા મૂકે ને કોઈ તીલું ટપકું કર્યું કઈ ફૂલ ચડે ભગવાન થઈ ગયા, એ સરસ ભગવાન છે હા. તે બધાને દર્શન કરવાના માટે મન થઈ જાય તો મનને રજા આપી શકાય કે ના આપી શકાય, ના અપાય. હું અધ્યયન માટે આવ્યો છું, વોટ ઇઝ યુનિક ઓફ ધીસ પ્લેસ, આ શિબિરનો વિશેષ લાભ કયો છે, અધ્યયન કરવાની, મનન કરવાની, ચિંતન કરવાની, સ્વાધ્યાય કરવાની તક મળે તે. દર્શન માટે તો હજારો વાર જઈએ જ છીએ, ગયા છીએ અને જઈશું, એને માટે આપણો સમય આપણાથી કઢાય બગાડે એવું નથી બોલતી હું, પણ આમ તો બગાડ્યો કહેવાય, સત્સંગ છોડીને જવું એ બધી વસ્તુ સમયનો બગાડ કહેવાય. ઉત્તમા સહજાવસ્થા, દ્વિતીય ધ્યાન ધારણા, તૃતીય પ્રતિમા પૂજા, હોમયાત્રા, ચતુર્થિકા. સહજ અવસ્થા ઉત્તમ છે. સહજ અવસ્થા એટલે કોઈ પણ પ્રકારના આયાસ વગર કે ક્રિયા વગર કે કશાય વગર મનુષ્ય પોતાના સ્વરૂપમાં સ્થિત છે, નિષ્ઠ છે, આ સહજ અવસ્થા શ્રેષ્ઠ છે, ઉત્તમ છે. ઉત્તમ સહજ અવસ્થા જો એ ન થઈ શકતો હોય તો દ્વિતીય ધ્યાન ધારણા, તો પછી પ્રયત્નપૂર્વક ધ્યાનની ધારણા કરવા જોઈએ. તો માણસે પોતાના મનને સ્થિર કરવા માટે ધ્યાન વગેરે પ્રક્રિયામાં પડવું જોઈએ. એ પણ નાશ થતું હોય, ધ્યાન કરવા બેસે પણ ચિત્ત લાગતું જ ના હોય, શિવ શિવ શંકર શંકર કરતો હોય, મગજ શિવામાં જાય ને શંકર કરો નોકરમાં ને આમ તેમ મગજ ફરવા માંડે, એવું જો ધ્યાનમાં ન જ બેસાતું હોય તો તૃતીય પ્રતિમા પૂજા, તો પછી પ્રતિમા પૂજાને માટેનો પ્રયત્ન કરવો જોઈએ કે મનને કે શરીર, કારણ પછી ઇન્દ્રિયોને પણ આપણે કામ આપવું પડે, એકલું મન સ્થિર ના રહેતું હોય તો શરીર જોડાય એવું કામ આપો જેથી કરીને મન એની સાથે રહે. પણ એ ના થતું એમાં કલાક બેસવું તો પડે ને, પણ ભમરો કરડતો હોય ને બેસાતું જ ના હોય તો શું, તો પછી હોમયાત્રા ચતુર્થિકા, યજ્ઞ આગાધી કરવા, યાત્રાઓ કરવી, નદીઓમાં સ્નાન કરવું, આ બધી વસ્તુઓ છે. એ બીજો કશો નાશ થઈ શકતો હોય અને આપણે માત્ર ને માત્ર હરવા ને ફરવામાં ને ભોગમાં જ રત રહેતા હોઈએ, એમાંથી નિવૃત્ત નાશ થવાતું હોય તો પછી, કારણ કે આપણે ફરવાનો શોખ છે, નવું નવું જોવાનો શોખ છે, નવું નવું માણવાનો શોખ છે, નવું નવું ખાવાનો શોખ છે, તો બધા ભગવાનને નૈવેદ્ય જુદું ધરાવાય એટલે સરસ પ્રસાદ મળે, આમ આ બધા બહાનાઓએ આપણે યાત્રા કરીએ તો યાત્રામાં પ્રવૃત્તિનું કેન્દ્ર તો નારાયણ થયું એને માટે છે. એટલે એટલે સત્સંગ છોડીને કે સ્વાધ્યાય છોડીને દર્શન કરવા જવું કે મંદિરોમાં ફરવા જવું એ તો ફરવા જ ગયા કહેવાય, એ કે દર્શન કરવા ગયા એવું મહદ અંશે હોતું નથી. તો તો મનને આપણે એને જે કરવું છે એ કરવાની છૂટ ન આપીએ, એને જરા પૂછીએ ક્યાં જવું છે, કેમ જવું છે, અને આપણને જણાય કે એ અસંગીન, એનું સંગીન એવું કંઈ જેન્યુઈન કારણ નથી, તો પછી એને ઊભું રાખીએ, અટકાવીએ કે અત્યારે આપણે સત્સંગ કરવો છે. આવું જે છે એ ચિત્ત અસંયત છે. આગળ કહે છે ભાષ્યકાર,
तेना असंयतात्मना योगः दुष्प्रापः दुःखेन प्राप्यः इति मे मतिः। आवो जे माणस छे ए योग प्राप्त ना करी शके, स्वाभाविक छे। આમ કોઈ પણ પતંગ ચગાવે સવારના પર, પેલા છોકરા ઉત્તરાયણે ચડાવે પતંગ, તો એને માટે વહેલા ઉઠવું પડે। કોઈક વાર મેં એક છોકરાઓ ચગાવતા હતા તો ખુલ્લા પગે ધાબામાં, ઉત્તરાયણ પર ખાસી ઠંડી જ, સવારના પહોરમાં 4-5 વાગે અગાશીમાં જઈને ચગાવે, તો ખુલ્લા પગે ચગાવે। મેં કીધું એટલે ચંપલ પહેર ને, તને ઠંડુ નથી લાગતું? કે ચંપલમાં દોરી ભરી જાય કે છે એટલે ચંપલ નથી પહેરતો હું। તો કેવું આપણે જે કરવું છે એના માટે કેવા આપણે બધો જ ત્યાગ કરવા અને અનુકૂળતા સાધવા કેવા તૈયાર હોઈએ છીએ? એ વખત એમ કે ચંપલ તો પહેરવા, ચંપલ વગર પતંગ ના ચગાવાય, તો પતંગ ચગાવવાનું ભૂલી જવું પડે એને। એટલે જે કંઈ કરવું હોય એને માટેની અગવડવાળી કે અવરોધવાળી વસ્તુઓ છોડવી પડે, અને જો એ છોડી દઈએ તો સરસ રીતે આપણે કામ કરી શકીએ। એવું ના કરીએ તો આપણે એ ધ્યેય સિદ્ધ ના કરી શકીએ। એટલે યોગની પ્રાપ્તિ માટે સંયત કર્યું હોય ચિત્ત, તો જરૂર ચિત્તથી યોગની સાધના કરી શકાય। જો ન કર્યું હોય તો દુઃખેન પ્રાપ્ય, એ દુઃખથી કે મુશ્કેલીથી પ્રાપ્ત થાય છે, અઘરું છે અથવા નથી થતું। તો શું આગળ ભાષ્યકાર કહે છે? યસ્ત પુનઃ વશ્યાત્મા અભ્યાસ વૈરાગ્યાભ્યામ पश्यत्वं आपादितः आत्मा मनः यस्य सः अयं पश्यात्मा तेन वश्यात्मना तु यतता भूयः अपि प्रयत्नं कुर्वता शक्यः अवाप्तुं योगः उपायतः यथोक्तात् उपायात्। અસંયત ચિત્તવાળા માટે અઘરું છે, પરંતુ યસ્ત પુનઃ વશ્યાત્મા અભ્યાસ વૈરાગ્યાભ્યામ વશ્યતમ આપાદિત આત્મા યજમાનો યસ્ય, જેણે અભ્યાસ અને વૈરાગ્યથી પોતાના મન ઉપર સંયમ પ્રાપ્ત કર્યો છે, અને મન એને પૂછ્યા વગર કે રજા લીધા વગર કશું કરતું જ નથી। એનું મન કંઈક પણ આવે, સામે શીરો થાળીમાં આવે તે પૂછે કે શીરો ખવાય, બુદ્ધિ કહે કે હા આમ તો આપણે કોલેસ્ટ્રોલ છે માટે નથી ખાતા, અથવા તો ડાયાબિટીસ માટે નથી ખાતા, કે પચતું નથી માટે નથી ખાતા, પણ આજે સવારના ભૂખ્યા છીએ, નાસ્તો નથી કર્યો, અને 1 વાગી ગયો છે એ સમય, અને પૂરી ખાવાનું તો અનુકૂળ છે જ નહીં, તો ચાલો આજે શીરો ખાઈશું, વાંધો નથી ખાઈ લઈએ, અથવા તો આજે શીરો ખાઈશું સાંજે પછી ઉપવાસ કરી લઈશું બસ, પણ ચાલો અત્યારે શીરો ખાઈ લઈએ, રજા આપવામાં આવે પછી શીરો ખાય ત્યાં સુધી ઉભો રહે, બરાબર? એટલે કંઈક પણ મન એક પણ તુક્કો કરે કે આમ હાઉ અબાઉટ ડુઈંગ ધેટ, આ કરીએ તો કેવી મજા આવશે, ઉભારો પૂછો કરાય આપણાથી નદી ભૂસકો મરી મજા આવે નહીં, ઉભારો ભૂસકો મરાય નાહવા જવું છે। રાતે આજ પહેલાં શું થતું હતું કે આપણે સત્સંગ પછી જઈએ ને તો અજવાળું હતું, એટલે લોકો રાતે નહીં લેતા હતા, હવે તો શક્ય નથી તો શું કરીએ, તો આપણે બપોરે જઈ આવીએ તો કેવું જવાય આપણાથી, પણ ના કહી શકે નહીં જવાનું, એમાં શું કોણ જોવાવાનું છે, ચાલો ને જઈ આવીએ, ના પણ ના જુએ તો કે જુએ, પણ આપણાથી તો ના જ જવાય। તો મન જે તુક્કા કરે એને ટેકો આપવો કે નહીં, પહેલા અંદર પૂછીએ, એવું થાય રજા મળે બુદ્ધિની, કઈ બુદ્ધિની, જેને શાસ્ત્રના સંસ્કાર છે એવી બુદ્ધિ, બાકી બુદ્ધિને સંસ્કારમાં તો બુદ્ધિ કશા થાય, એમાં શું છે, એ ગુનો થોડો છે, નદી ના હોય તો નદી છે ને બધા નહીં છે ને આપણે નહીં છે, એમાં શું, ઉલટું નાવું જોઈએ, બધા પુણ્ય કરવા ખાસ અમાસ ભરવા આવે છે કે અમાસે નાવું શિવજીને લોટો ચડાવો, અને આપણે હોઈએ તો એ ના ચડીએ, કેવો કહેવાય, અરે રામ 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 કેવું પાપ થઈ ગયું, ચલો ચલો નદી આવું બીજા દાડ નહીં નાખીએ, ભગવાને ગણી લેજો કે અમાસે થયું હતું તો આજે સ્નાન કરી લઈએ, અને ભગવાને બીલી ચડાવીએ અને જળ ચડાવીએ દૂધ ચડાવીએ, ચલો ચલો પાપમાંથી મુક્ત થઈ જઈએ। બુદ્ધિ જો એવા જ સંસ્કારવાળી હોય તો બુદ્ધિ ટેકો જ આપશે ને, એટલે બુદ્ધિને શાસ્ત્રોના મહાત્માના સત્સંગના સંસ્કાર હોય, અને એ બુદ્ધિને પૂછીએ કેવું થાય, અને બુદ્ધિ કે ના થાય તો મનને કહેવાનું કે નહીં થાય, ગમે એટલું મન થતું બહુ તાપ લાગે છે, તાપ લાગે કે ટાઢ લાગે, નહીં જવાનું એટલે નહીં જવાનું, આવા વારંવારના સંસ્કાર ને અભ્યાસ મનને પાડવું પડશે, મન કે મારે તો રડવું છે, નહીં રડવાનું,
પરડિયા તો ખરા જ ના હોય, આવો દુઃખ પડે ને આટલી તકલીફ પડે એટલે, અને પછી શી ખબર કાલે શું થશે, રડિયા તો ખરા જ ના, આવું ચિંતા તો થાય જ ને, પણ કે ચિંતા છે ને થાય, ના થાય ચિંતા, બુદ્ધિને સંસ્કાર છે. હવે સદૈવ યદૈવ કૃતે તદૈવ મંગલાય, બુદ્ધિને સંસ્કાર છે, પરમાત્મા કા પ્રત્યેક વિધાન મંગલમય હૈ. તો મનને દર વખતે ચોકી બેસાડી દઈએ કે મન એના તુક્કા પ્રમાણે ચાલે જ નહીં, કોઈ પણ તુક્કાને એ અપનાવતા પહેલા પૂછે, અને બુદ્ધિને સમજ ના પડે તો એ પાછું પૂછી આવે મહાત્માને, ગુરુજીને, શાસ્ત્રને, જ્યાં કોઈ એક શિષ્ટ પુરુષોને, જ્યાં જે સ્ટેન્ડર્ડ વસ્તુ ઉપલબ્ધ હોય પૂછી લે અને પછી નક્કી કરે. અથવા તો આવા સંજોગોમાં જે સ્વીકૃત મહાત્મા હોય, શું ગમે તે મહાત્મા નહીં, પણ આપણે શંકર પરંપરામાં, વેદાંતની પરંપરામાં સ્વીકારીએ છીએ એવા મહાત્માઓ, મુખ્યત્વે આપણી ગુરુ પરંપરા જ, કારણ કે બધી જાત જાતની વસ્તુ મળશે એટલે બહુ પડવું નહીં આવા જોખમોમાં. પરંતુ આપણી પરંપરાના મહાપુરુષો શું કરે છે આવા સંજોગોમાં, તો આપણે એ પ્રકારે નક્કી કરીએ, પરંતુ મનને એના તુક્કા પ્રમાણે કશે ઝંપલાવવા દઈએ જ નહીં. આવો આવો અભ્યાસ જ થઈ જાય, પછી મન પૂછ્યા વગર જશે જ નહીં. એવું જ્યારે થાય, સંયતાત્મા અભ્યાસ વૈરાગ્ય વડે જેણે પોતાના અંતઃકરણને વશમાં કર્યું છે, એ વશ્યાત્માના એવા જેનો અંતઃકરણ વશમાં છે એવા માણસ વડે, એ એક હવે વશમાં થઈ ગયો પછી ભૂલી જવાનું કે ના, વશમાં થઈ ગયા પછી પ્રયત્ન શરૂ થાય, યતતા હજુ સતત પ્રયત્ન ચાલુ છે. શક્નો તે હવ્યસ્થોડું પ્રાક શરીર વિમોક્ષણાત કામ ક્રોધોદ્ભવમ વેગમ, તો જીવતા સુધી કામ અને ક્રોધથી ઉદ્ભૂત થતા વેગને એ ખાળે છે જીવતા સુધી. એવું નથી કે હવે હવે વાંધો નથી, આમ તો બધું બરાબર થઈ ગયું છે, લવ વાંધો નહીં, ગમે ત્યાં ફરવાનું, ગમે ત્યાં જવાનું, ગમે તે કરવાનું, સર્વતા વર્તમાન આપી ભગવાને કહ્યું છે કે જ્ઞાની પછી ગમે તે વર્તન કરતો એને વાંધો નથી આવતો, એ સ્તુતિ માટે કહ્યું છે, ગમે તેવું વર્તન કરવા માટે નથી કહ્યું, જ્ઞાનની સ્તુતિ છે કે જ્ઞાન આટલો મહિમા છે, નહીં કે ગમે તે વર્તન કરવાની સૂચના આપી છે કે સેન્કશન પરવાનો આપ્યો છે, એવું નથી. એટલે વશ્યાત્મા પછી પણ નિરંતર એનો યત્ન ચાલુ છે, યતતા ભૂયોપી પ્રયત્ન કરવતા, ભૂયો એટલે વારંવાર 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 સતત નિરંતર પ્રયત્ન કરતો રહ્યો છે, કરી રહ્યો છે, એને માટે પણ ઉપાયતઃ યોગઃ અવાપ્તુ શક્યઃ, યોગ્ય ઉપાયથી. પ્રયત્ન પણ ખોટી દિશામાં હશે તો કામ નહીં કરે, પ્રયત્ન પણ શાસ્ત્રોક્ત પ્રયત્ન કરે છે, મહાત્માઓનો કહેલો પ્રયત્ન એ દિશામાં એ પ્રકારનો જ પ્રયત્ન કરે છે. અવાપ્તમ યોગઃ ઉપાયતઃ યથોક્તાત ઉપાયાત, અહીં કહેલા ઉપાયો એના દ્વારા એ યોગને ચોક્કસ પ્રાપ્ત કરી શકે છે. તો હવે અહીં ટીકાકાર થોડી ચર્ચા કરે છે કે તમે કહો છો કે માણસ પ્રયત્ન કરતો હોય અને વૈરાગ્ય પ્રાપ્ત કરીને વિષયોમાંથી પોતાના મનને પાછું પણ વાળતો હોય, આવો જે માણસ છે એ યોગ એટલે કે સર્વ ચિત્તવૃત્તિનો નિરોધ કરી શકે છે એવું તમે કહો છો. હવે ચિત્તને ચંચળ બનાવનારા નિમિત્તો પ્રારબ્ધ કર્મ હોય તો એ પ્રારબ્ધ કર્મ ચિત્તને ચંચળ બનાવે ખરું કે નહીં, તો એ સંજોગોમાં અભ્યાસ અને વૈરાગ્ય અને પ્રયત્ન અને ઉપાય એ બધા કામ કરી શકે કે ના કરી શકે. આપણને આવું એક હોય છે કે શું કમર તો નસીબ જ એવું છે, અને આખરે બધી મહેનત કરીએ પણ પ્રારબ્ધમાં હોય તો જ સાય થાય ને, બાકી તો કેવી રીતે થાય, એવું આપણે માનીએ છીએ. આપણે પૈસા કમાવા માટે ધારો કે 5-25 વાર પ્રયત્ન કર્યો અને નિષ્ફળ ગયા માટે નોકરી શોધવાનું છોડી દઈએ એવું નથી કરતા, ત્યારે તો પ્રારબ્ધને પૂછતા જ નથી કે છે કે નથી, મહેનત કરવાની જ અને નોકરી મેળવવાની, ભૂખ્યા થોડું બેસાય, કરવું તો પડે જ ને. એટલે મોટા ભાગની વસ્તુઓ માટે ટિકિટ ના મળે, વિઝા ના મળે લોકોને, નહીં તો કેટલી વાર ના મળે તો પાછા આશીર્વાદ આપો કે વિઝા મળે અને અમે જઈએ. ત્યાં કંઈ પ્રારબ્ધ પ્રારબ્ધની વાત નથી કરતા, માણસો મહેનત કરે જ કરે છે, પણ સત્સંગની વાત આવે ને ત્યારે જરા એ વધારે પ્રારબ્ધવાદી થઈ જાય છે કે શું કરીએ, આમ તો અમારી બહુ ઈચ્છા છે પણ ભગવાનની જ ઈચ્છા નથી કે અમે સત્સંગમાં જઈ શકીએ, એટલે બધા સત્સંગ કેવી રીતે કરીએ, બાકી તો બહુ જુઓ હવે
આમ તો રોજ જયારે ફોન કરો ત્યારે બાર ગામ છો, હા આજે હું આ ગામ છું, કાલ પેલે ગામ છું, પેલે ગામ છું. એ વખતે ઘર બહાર બધું ચાલે એમ જાતે, પણ સત્સંગમાં તો બહુ ચિંતા થાય કે જો હું સત્સંગમાં જઈશ અને પછી ઘરમાં કંઈક થશે તો શું થશે. નહીં પણ આટલા દાડા બહાર ગામ શું થતું હતું ખબર નથી, પણ સત્સંગમાં જવાનું આવે જાણે અંદર એવું કંઈક મન લાગે છે, કંઈક જબરું થતું હશે કશું કે સત્સંગની વાત આવે અને જે આખી દુનિયાનો ભાર આવી પડે કે આનું શું થશે, પેલાનું શું થશે, પેલાનું શું. કોઈ મને કહે છે કે મચ્છર કરડે ને ત્યાં એટલે માંદા પડી જવાય. કંઈ કરવું છે, મચ્છર કરડે તો પછી માંદા પડીએ. તો મેં કીધું ઉનાળામાં મચ્છર હતો તો અત્યારે ક્યાં હશે, કે સારું અત્યારે આવીશ. બે દાડા પછી કહે છે કે પણ શરદી થઈ જાય તો શું થાય, મારે પાછા પડે. એટલે હું નહીં આવું, વિચાર તો કરો કેવું. આમ આમ સત્સંગની વાત આવે ને કેટલી અંચયોનો આમ ભરમાર અંચયોનો ફુવારો નીકળી અંદરથી. નહીં ક્યારેય ના આવડ્યું એવી અંચય અત્યારે આવડવા માંડે, પણ સત્સંગમાં જવાનું છે. બાપરે બાપ, શું શું થઈ જશે સત્સંગમાં, ક્યાંક ભગવાનમાં મન લાગી જશે તો, ક્યાંક સંસાર છૂટી જશે તો, ક્યાં એવું શું થતું હશે, મને સમજ જ પડતી શું થતું હશે, એવું થતું હશે. સારું એમાં શું થાય, તો કોઈને થયું નથી એવું તો, તે સત્સંગમાં જાય પછી ઘેર જવાનું મન ના થાય અને બાહો થઈ જાય માણસ, અને થાય તો એની પૂળ 71 તાર્યા રે, ગુનો શો છે. જો એવું થશે કે સત્સંગમાં આવ્યા અને સત્સંગમાં ચિત્ત લાગી ગયું અને ઘેર પાછા જવાનું મન ના થયું, તો ઘરવાળે ધન્ય થઈ જશે. એ કહેશે અમે ગમે એમ ચલાવી લઈશું, જાઓ તમે ભગવાનનું ભજન કરજો, 71 કુળ તરી જશે. કશો ગુનો નથી, શું કરવા આટલા બી, પણ નસીબ જોઈએ ને. આમ તો બહુ ઈચ્છા છે, પણ પ્રારંભ જ એવો છે કે જ્યારે સત્સંગની વાત આવે છે ને ત્યારે આમ કંઈક ને કંઈક થાય છે ને, આમ થાય છે ને, તેમ થાય છે ને, પેલું થાય છે. એટલે છોકરીએ ભાગીથી લગ્ન કરી લીધું, એને જિંદગી બનાવી અને માં કે મારી છોકરીને શું થશે મારા વગર, તે લગ્ન કરતી નહોતી તોય બેસી રહી હતી કે, અને લગ્ન કર્યું તોય બેસી રહી, કે લગ્ન કરીને જતી રહીશ પછી શું થશે. વિચાર કરો કેવી કેવી રીતે મન આપણને છેતરે છે, અને અનેક કારણ, અનેક અનેક કારણો. બસ બીપી ઘરમાં હતું, અહીંયા બીપી હશે, ત્યાંય પગ દુખતા હતા, અહીંયા દુખશે. પણ અહીંયા આવતી વખત કે બીપી હવે, સો આ પ્રકારે અંતઃકરણ આપણને છેતરે છે. અને આ હું બધાને માટે બહુ આદરને પ્રેમથી જ કહું છું, એટલે એનો લાભ લઈને આપણે આપણામાં ગિલ્ટ ફિલિંગ ઊભી કરીએ, થવા દઈએ, કરે રે હું અપરાધ, ગિલ્ટ ફિલિંગ અપરાધ બોધ કે હું આવું કરું છું, આ તો ના જ ચાલે, અંજય કરવાનું શોભે મને, આપણાથી આવું ના થાય, માટે હું આવું નહીં કરું એવા મનને બનાવીએ, બરાબર. એને માટે આપણે આવી બધી ચર્ચા કરીએ છીએ. તો પ્રારબ્ધ કર્મ આડું આવી શકે કે ના આવી શકે, એટલે પ્રારબ્ધને કારણે ચિત્ત ચાંચલ્ય નિમિત્તાની પ્રારબ્ધ કર્માણી અપિ અભિભૂય. અહીં જ્યારે કહેવામાં આવ્યું કે સંયત છે અંતઃકરણ અને યત્ન સતત કરી રહ્યો છે અને ઉપાયપૂર્વક કરી રહ્યો છે, ત્યારે એ ઉપાયો એના પ્રારબ્ધને પણ અભિભૂત કરવાને માટે શક્તિમાન છે. પણ અત્યંત બળવાન પ્રારબ્ધ હોય એવું કહેવામાં આવ્યું છે, ના ભુક્તમ ક્ષીયતે કર્મ કલ્પ કોટી શતૈરપી, કરોડો કલ્પ સુધી, જન્મની કરોડો કલ્પ સુધી ભોગવ્યા વગર કર્મનો નાશ થતો નથી એવું કહેવામાં આવ્યું છે. અત્યંત બળવાન પ્રારબ્ધ હોય તો એ આપણને આ યોગમાં કે યોગની સાધનામાં અટકાવી શકે કે ના અટકાવી શકે, અટકાવી શકવું જોઈએ, કારણ કે અત્યંત પ્રબળ પ્રારબ્ધ છે. ઉચ્યતે એના જવાબમાં કહે છે ઉપાયતઃ, ઉપાય કરવામાં આવે તો અત્યંત પ્રબળ પ્રારબ્ધને પણ ખાળી શકાય છે કે એને અટકાવી શકાય છે. ઉપાય એટલે શું, ઉપાયઃ પુરુષકારઃ, ઉપાય એટલે પુરુષાર્થ, સતત મચી પડવાનો એક તો નિશ્ચય અને પ્રયત્ન. કયો ઉપાય કે કયો પુરુષાર્થ, લૌકિકસ્ય વૈદિકસ્ય વા, લૌકિક ઉપાય હોય કે શાસ્ત્રીય વૈદિક ઉપાય, ગમે તે ઉપાય હોય, પણ એ તીવ્ર ઉપાય હોય ત્યારે પ્રારબ્ધને અભિભૂત કરવા માટે એ શક્તિમાન છે. પ્રારબ્ધ કર્મ અપેક્ષા પ્રાબલ્યાત, પ્રારબ્ધ કર્મ કરતા પુરુષાર્થ છે એ પ્રબળ છે, બરાબર. શાસ્ત્રો કહે છે કે પુરુષાર્થ છે એ લૌકિક કે વૈદિક, વૈદિક પુરુષાર્થ તો ખરો જ ખરો, પણ લૌકિક પુરુષાર્થ પણ એ પ્રારબ્ધ કર્મ કરતા બળવાન છે, ચડિયાતો છે. અન્યથા એવું શાંતિ કહો છો,
अन्यथा लौकिकस्य कृष्यादि प्रयत्नस्य वैदिकानां ज्योतिष्टमादि प्रयत्नस्य च वैयथ्य आपत्ते है। जो एवं ना होत तो मानस केवी केवी जमीन जे खेती योग्य ना होत एना पर प्रयत्न करीने खेती करी शके छे। मानस तो मेहनत करीने पकवे छे जमीन नी अंदर। जो एवं होत के प्रारब्ध नी आगळ पुरुषार्थ कई नाश करी शकतो होत तो खेती वगैरह केवी रीते लौकिक प्रयत्न कर्यो एमणे, तो खेती वगैरह लौकिक प्रयत्न सफल ना थयो होत जो पुरुषार्थ नी आगळ प्रारब्ध ज बळवान होत तो। અને વૈદિક જ્યોતિષ્ટમાંથી પ્રયત્ન આપણને ખબર છે એવા યજ્ઞો થતા હોય છે કે વરસાદ નથી ને પાડવો છે તો આપણે યજ્ઞો કરીને વરસાદ લાવી શકીએ છીએ, અને વરસાદ પડતો હોય ને બંધ કરવો હોય તો યજ્ઞ કરીને વરસાદને બંધ કરી શકીએ છીએ। ચિત્રાયાગ કારીડીયાગ આવા કેટલા યાગો છે, પશુની કામના હોય તો કાર ચિત્રાયાગ કરવો, વરસાદની કામના હોય તો વૃષ્ટિ કામો કારીરીના યજેત કારીરીયાગ કરે। જાત જાતના યજ્ઞો સૂચવવામાં આવ્યા છે, એ યજ્ઞો જો પ્રારબ્ધનું અતિક્રમણ ન કરી શકતા હોત તો પછી યજ્ઞનો અર્થ જ ક્યાં રહેત। યજ્ઞ કરો ભાઈ, પણ નસીબમાં હશે તો ફળ મળશે, નસીબમાં નહીં તો નહીં, તો એવું કહેવું પડે ને પછી કે જ્યોતિષ્ટોમનું ફળ સ્વર્ગ છે ખરું, પણ જ્યોતિષ્ટોમ યજ્ઞ કર્યા પછી તમારા નસીબમાં હશે તો તમને સ્વર્ગ મળશે, અને નસીબમાં નહીં હોય તો જ્યોતિષ્ટોમ કરશો તો એ સ્વર્ગ નહીં મળે, એવું કહેવું પડે। પણ શાસ્ત્રો એવું નથી કહ્યું, શાસ્ત્રોએ તો કહ્યું છે કે સ્વર્ગ કામઃ અગ્નિહોત્રે નિયોજયતઃ, જ્યોતિષ્ટોમે નિયોજયતઃ અગ્નિ, સ્વર્ગની કામના હોય એ અગ્નિહોત્ર યજ્ઞ કરે। એનો અર્થ કે અગ્નિહોત્ર કરનાર માણસ એનું પ્રારબ્ધ આ પ્રકારનું હોય કે આ પ્રકારનું હોય, અગ્નિહોત્ર યજ્ઞ કરે એટલે સ્વર્ગ મળે। એનો અર્થ એવો થયો કે લૌકિક અને વૈદિક કર્મ અત્યંત પ્રબળ પ્રારબ્ધને પણ ઠેલી શકે છે, બરાબર છે। આ બહુ જ મોટું આશ્વાસન છે અને આપણે માટે શાસ્ત્રનો પ્રમાણ છે, એટલે હવે પ્રારબ્ધને નામે માથે હાથ દેવાની જરૂર નથી, એવો પ્રશ્ન જ નથી આવતો। પ્રારબ્ધ એ મારી આજ છે, મારી પાસે જે છે એ મારું પ્રારબ્ધ છે, આવતીકાલ પુરુષાર્થ વડે હું ઘડી શકું છું। પ્રારબ્ધ મારી આજ મારી સામે ધરે છે, મારી આવતીકાલ મારા પુરુષાર્થ દ્વારા હું ઘડી શકું છું। કેટલા અપંગ લોકોને, કેટલા મુશ્કેલીવાળા લોકો કેટલી મોટી સિદ્ધિઓ પ્રાપ્ત કરી શક્યા છે પુરુષાર્થ વડે, અને માટે પ્રારબ્ધ આડું આવે એવી ચિંતા કરવાની જરૂર નથી। કેવી સુંદર વસ્તુ છે હા, વગેરે એમનું કહેવાનું છે કે પ્રારબ્ધ હોય એટલે વૃત્તિ જન્મે। પ્રારબ્ધનું એવું છે કે મને સુખ આપે કે દુઃખ આપે, જો પ્રારબ્ધ દુઃખ આપવાનું હોય તો દુઃખની વૃત્તિ જન્માવીને દુઃખ આપશે ને, તો કેવી રીતે દુઃખ આપશે, એટલે એને વૃત્તિ જન્માવી પડશે, અને વૃત્તિઓ જન્મ તો સમત્વ કેવી રીતે રહેશે। એટલા માટે સમત્વ યોગ પ્રાપ્ત નહીં કરી શકાય પ્રારબ્ધને લીધે, તો કહ્યું કે પુરુષાર્થ વળે, પણ પ્રબળ પુરુષાર્થ, પ્રબળ પુરુષાર્થ એ તો જોઈએ છે। અહીં યોગ ભાષ્યમાંથી ઉદ્ધૃત કર્યો છે કેટલાક શ્લોકો, જેમ કે છે કે મનુષ્યની વાસનાની નદી છે ને એ શુભ અને અશુભ બે માર્ગમાં વહેતી હોય છે। જો નિમ્ન દિશામાં જવા માટે તો કોઈ પ્રયત્નની જરૂર જ નથી, સહજ રીતે ઢાળ હોય એટલે બહી જ જાય। અંતઃકરણ નિમ્ન કોટીમાં જો માણસો બળવો કરવાનું નક્કી કરે, પથરા મારવાનું નક્કી કરે, ક્લાસ છોડવાનું નક્કી કરે, સત્સંગ બંધ કરવાનું નક્કી કરે, ચાલો આજે તો ફરવા જ જવું છે, તો સત્સંગ કરવાની ઈચ્છાને ટેકો આપનારા કરતા સત્સંગ ન કરવો ને ફરવા જવું એની ઈચ્છાને ટેકો આપનારા વધારે મળશે, સ્વાભાવિક જ છે। એટલે આવી વૃત્તિ જ છે કે કંઈક બેમાં જે નિમ્ન કક્ષાની વસ્તુ હોય સ્વાભાવિક રીતે મન ત્યાં જાય છે, એટલે વાસનારૂપી નદી શુભ અને અશુભ બે માર્ગમાં વહેતી હોય છે। એમાંથી પૌરુષેણ પ્રયત્નેન મનુષ્યએ પોતાના કરેલા પ્રયત્ન દ્વારા એ વાસનાની નદીને શુભ માર્ગમાં જોડવી જોઈએ। અશુભેશુ સમાવિષ્ટમ શુભેશુ અવતેવ અવતારયા સમનઃ, હે બલિનાંબર, ત્યાં રામચંદ્રજીને કહેવામાં આવે છે વશિષ્ઠ ઋષિ દ્વારા કે વિશ્વામિત્ર ઋષિ દ્વારા, તો બલિનાંબર હે બળવાન હે રામચંદ્રજી, અત્યંત તીવ્ર પુરુષાર્થ દ્વારા
અશુભમાં જોડાયેલા મનને કે પેલી વાસનાની નદીને અત્યંત પુરુષાર્થ પૂર્વક શુભ માર્ગમાં જોડવી જોઈએ. ધારો કે સંદેહ હોય અને વારંવાર અભ્યાસ કરવામાં આવે તો તારામાં શુભ વાસનાનો ઉદય થશે. જેમ અત્યારે નીચે જવાનો સરળતાથી જવાય છે ને, પછી સરળતાથી એવું નક્કી થશે કે સત્સંગ તો છોડાય જ નહીં, કે જે કંઈક આપણા માટે યોગ્ય હોય તો એકવાર શુભ વસ્તુનો નિશ્ચય કરીશું. પહેલાં એવું કે પહેલું આવે કે ખાઈ લેવાનું, 15મો અધ્યાય બોલીને જ ખાવાનો એવો અભ્યાસ પડતો જાય, પછી આપણને કહે કે ચલો ખાવાનું શરૂ કરો, ઉભારો 15મો અધ્યાય બાકી છે. તો વારંવારના અભ્યાસ દ્વારા એ સંસ્કાર ઊભા કરી શકાય કે આપણે અશુભ માર્ગમાં ન જ જઈએ અને સરળતાથી શુભ માર્ગમાં જઈએ. આવું વારંવારના અભ્યાસથી પછી શુભ વાસનાનો ઉદય થશે. વાસના એટલે પ્રયત્ન વગર એ દિશામાં જવું એવું થશે. જ્યારે ત્યાં એવું થાય ત્યારે અભ્યાસને સફળતા થઈ એવું માનવું જોઈએ. હવે જ્યારે સંદેહ જન્મે કે આ કરવો કે પેલો કરવો, શુભ અને અશુભ બે વચ્ચે સંદેહ જન્મે, સંદિગ્ધયામપી વૃષમ શુભામ એવ સમાહર, સંદેહ જન્મે તો શુભ વસ્તુનો સ્વીકાર કરવો જ, અશુભનો ત્યાગ કરવો. બરાબર, શુભ વાસનાની વૃદ્ધિ થશે તેમાં કોઈ દોષ લાગવાનો નથી, માટે એ કરવું જ જોઈએ. ગુરુશાસ્ત્ર પ્રમાણ હિ તમ નિર્મિતમ તદાવત આચર, ગુરુ અને શાસ્ત્રોના રૂપી પ્રમાણોએ જે નક્કી કર્યું છે એનું આચરણ કરવું જોઈએ. મહાજનો યન કથા સપંતા, મહાપુરુષ જે માર્ગે ચાલતા ગયા એ આપણા માટે માર્ગ છે. તતઃ પક્વકષાયણ, શાને માટે આ શુભ વાસનાઓ કરતા કરતા અંતઃકરણમાં કષાય એટલે કે રાગ દ્વેષ કે અશુદ્ધિઓ છે એ પરિપક્વ થશે, અને એ પક્વ થશે ત્યારે વિજ્ઞાત વસ્તુના શુભોપ્ય સૌતયા ત્યાજ્ય વાસના ઓઘ નિરોધિના. જ્યારે તત્વજ્ઞાન આના દ્વારા થશે ત્યારે શુભ વાસનાઓનો પણ ત્યાગ કરવો. એટલે શુભ વાસના અશુભ વાસનાને કાઢવા માટે છે, અને જ્ઞાન એ શુભ વાસનાનો ત્યાગ કરાવશે. ખરેખર શુભ વાસનાનો ત્યાગ થશે ત્યારે જ્ઞાન થશે. એટલે તત્વજ્ઞાન અને વાસના ત્યાગ એટલે મનોનાશ, વાસનાક્ષય અને તત્વજ્ઞાન. તો યોગશાસ્ત્ર કહે છે ત્રણેય વસ્તુ થવી જોઈએ અને ત્રણેય સાથે થવી જોઈએ. ત્રણેય વસ્તુ થશે અને સાથે થશે ત્યારે જ એ ખરેખર જ્ઞાન હશે, એ દૃઢ મૂળતા પ્રાપ્ત કરી શકશે. આમ આ મન આપણે માટે સૌથી મહાન સમસ્યા છે, એટલે જરા એની વિશેષ ચર્ચા આપણે કરી. હવે ચિંતા એ ઊભી થઈ કે અત્યાર સુધીના ગ્રંથમાં કહેવામાં આવ્યું અને એના આધારે માણસને તત્વજ્ઞાન તો થઈ ગયું. તત્વ ગ્રંથના ઉત્પન્ન તત્વજ્ઞાન, એને તત્વજ્ઞાન થયું છે પણ હજુ જીવન મુક્તિનો લાભ મળ્યો નથી, એટલે કે મન હજુ સ્થિર થયું નથી. મનોનાશ અને વાસનાક્ષય શબ્દો વાપરવા હોય તો મનોનાશ અને વાસનાક્ષય થયા નથી એવું છે, ત્યારે જીવન મુક્તિ એને પ્રાપ્ત નથી કરી. એટલે તત્વજ્ઞાન થયું છે અને જીવન મુક્તિ પણ થઈ છે એ પરમયોગી છે. તત્વજ્ઞાન થયું છે અને જીવન મુક્તિ નથી થઈ, યોગી છે ખરો, અપરમયોગી છે, એ ઉત્તમ કે ઉત્કૃષ્ટ એવો યોગી નથી, એવો વિચાર મનમાં આવે. એટલે હવે જ્યારે માણસે પ્રયત્ન શરૂ કર્યો છે અને પ્રયત્ન પૂરો નથી કરી શકે, ચિંતા તો થાય જ ને કે બધું છોડી દઈશું અને પછી ભાઈ બધા મહાત્માઓની કે વાત થાય, મહાત્માઓ તો મોટા માણસો છે એટલે એ તો જાણે ઘર બાર છોડીને ભગવાનને પ્રાપ્ત કરી ગયા, એમની પાછળ પાછળ લાંબા જોડે ટોંકો જાય તો પછી આપણે તો મરીને માદો થાય થઈ જાય ને, એટલે એ તો જ્ઞાન પ્રાપ્ત કરીને મુક્ત થઈ જાય. આપણે જ્ઞાન પ્રાપ્ત ના થાય, મુક્ત ના થઈએ અને ઘર બાર છૂટી જાય તો ભવન બે બગડે એવું ના થઈ જાય આપણું? ચિંતા તો થાય ને છોડતા પહેલા, એટલે પછી આ સ્થિતિ જરા અઘરી છે. એટલે બાકી અમારે છોડવું તો છે, અમારે ઘર છોડવું છે, અમારે ભગવાનનું ભજન તો કરવું જ છે અને મોક્ષ તો જોઈએ ને બધાને, કોને ના જોઈએ, લો મોક્ષ કોને ના જોઈએ, બધાને મોક્ષ તો જોઈતો હોય પણ એ મોક્ષ કઈ રસ્તામાં પડે છે, એ મોક્ષ મળે કે નહીં મળે ત્યાં રસ્તામાં હલવાઈ જઈએ તો શું કરવાનું? આવું ચિંતા આપણને થશે અર્જુનને ખબર છે, એટલા માટે પછી અર્જુન હવે એ ચિંતા રજૂ કરે છે. ભાષ્યકાર કહે છે તત્ર યોગાભ્યાસ અંગીકરણેન
परलोक इहलोक प्राप्ति निमित्तानि कर्माणि संन्यस्तानि योगसिद्धिफलं च मोक्षसाधनं सम्यग्दर्शनं न प्राप्तं इति योगी योगमार्गात् मरणकाले चलितचित्तः इति तस्य नाशम् आशङ्क्य अर्जुनः उवाच तत्र योगाभ्यास अंगीकरणेन तो हवे आम जो कोई पण वस्तु करवी होय तेनी पाछळ तो पड़वू ज पड़े अंत पछी बीजी वस्तुओनो भोग तो आपवो ज पड़े बराबर छे એટલે વિદેશ જવું હોય તો આપણા દેશનો ભોગ આપણે જતો કરવો પડે અને લગ્ન કરવું હોય સાસરે જવું હોય તો મા બાપનો ઘર છોડવો પડે એટલે કશું કરવું હોય તો બાકીની વસ્તુમાં જરા બાંધ છોડતા આપણે કરવી જ પડે એટલે હવે આ માણસે યોગાભ્યાસ શરૂ કર્યો યોગાભ્યાસ એ કરવો અને આજે પૂનમ છે આ યજ્ઞ કરો નવા છે પહેલા યજ્ઞ કરો ના જાડે નાવા જાવ ના જાડે પૂજા કરો ના જાડે હજાર નામની અર્ચના કરો પણ બધું તો નાશ કરાય ને નથી બધું કેવી રીતે કરાય એટલે યોગાભ્યાસ અંગીકરણે યોગનો અભ્યાસ કરવાનો સ્વીકાર્યો છે અને માટે પરલોક ઇહલોક લોક પ્રાપ્તિ નિમિત્તાની કર્માણી સંન્યસ્તાની આ લોકની પ્રાપ્તિ કરાવનારા કર્મો અને પરલોકની પ્રાપ્તિ કરાવનારા કર્મો એનો એણે ત્યાગ કર્યો છે કારણ કે યોગના અભ્યાસનો સ્વીકાર કર્યો છે સારું એમાં શું ખોટું છે બહુ સારું એવું જ કરવું પડે યોગ્ય છે કે કર્મનો ત્યાગ કરે અને યોગની સાધનાનો આરંભ કરે તત્પરતાથી એમાં લાગી જાય એ તો ખરું પરંતુ યોગ હજુ સિદ્ધ થયો નથી યોગ સિદ્ધિ ફલમ ચ મોક્ષ સાધનમ સમ્યક દર્શનમ ન પ્રાપ્ત યોગ સિદ્ધિનું ફળ છે સમ્યક દર્શન કે સમ્યક દર્શનથી મોક્ષ થાય પણ હજુ યોગ સિદ્ધિ પૂરી ના થઈ એટલે સમ્યક દર્શન તેને પ્રાપ્ત થયો નથી એટલે મોક્ષ પણ પ્રાપ્ત થયો નથી એટલે આ માણસ વ્યવહારથી છૂટી ગયો બધા લોકો હવે એટલે લોકોને બહુ ચિંતા છે માતા પડી થશે શું બહુ લોકોને આવી ચિંતા થાય છે કદાચ બધાને જ થતી હશે મને લાગે છે કે આપણે જો લોકોની ખબર નહીં કાઢીએ લોકોના લગ્નોમાં પોતાના છોકરા પરણાવતા લગીને લોકોના લગ્નમાં જવાનું પછી શું કામ જવાનું એમાં નથી ખબર આપણે ચિંતા હોય કે આપણે નહીં જઈએ તો આપણે ઘેર કોણ આવશે તો આપણા છોકરા પરણતા સુધી આપણા છોકરા પરણી ગયા પછી નહીં આવે તો શું કામ છે આપણે નહીં આવે તો છો ના વગર પણ ખબર નહીં એ જાય છે લોકો પછી બીજો પ્રશ્ન એ કે આપણે લોકોની ખબર લેવા નહીં જઈએ લોકોની સેવા નહીં કરીએ તો આપણે માંદા પડીશું તો આપણે ખબર કોણ લેશે અને આપણી સેવા કોણ કરશે ગંભીર પ્રશ્ન છે હા બહુ બહુ મૂંઝાય છે લોકો કે આપણે માંદા પડીશું તો આપણી સેવા કોણ કરશે એટલે પૈસા તો હોવા જ જોઈએ પણ પૈસાથી થોડું થવાનું છે માણસો જોઈએ ને કે આપણને અરે 108 આવી જાય પણ 108ને ફોન તો કરવાનું કોઈ જોઈએ ને કરશે કોણ એટલે આ બધા માટે અરે એટલું જ નહીં મર્યા પછી હું ચકવાઈ જવું પડે હા આપણું ભાગવત પારાયણ છેલ્લું ચાલતું હતું ત્યારે એક ભાઈ બહુ ગંભીરતાથી રોજે આવતા હતા અને એક દાડો દેખાયા ને એમ શું થયું કે કાલે અમુક જણા કહ્યું ને તમારે હું ચકવાઈ જવું પડ્યું ને મેં કીધું કે આપણે હું ચકવા આપણે હું ચકવા કોણ આવશે નહીં જોઈએ તો એટલે નહીં આપણે કંઈ જોવું છે કે અચક્યું કોઈ કે ના અચક્યું પણ ખબર નહીં કેમ આવી બધી ઇનસિક્યોરિટી અસલામતી પણ લાગે છે કે મારી સેવા કોણ કરશે મારી કાળજી કોણ કરશે એટલે વ્યવહાર સાચવીએ તો એ બધા લોકો આપણી સેવા કરે ભાઈ બહેનોને જે કંઈ કાકા મામા દુનિયાની સેવા કરીએ દુનિયા આપણી કરશે અને મોક્ષ પ્રાપ્ત થઈ જાય તો ફરી જન્મ નહીં થાય અને પછી આપણને શરીરમાં તાદાત્મ્ય નહીં હોય આવું સાંભળ્યું છે ને આપણે કે જ્ઞાની પુરુષોને શરીરમાં તાદાત્મ્ય ના હોય એટલે શરીરના સુખ દુઃખને અસર ના કરે એવું થઈ જાય તો વાંધો નહીં પણ એ રીતે રસ્તામાં પડ્યું છે એ રીતે થાય ના એટલે પછી આપણી સેવા કરે કોણ બરાબર ગંભીર પ્રશ્ન છે ને કે સૌ વ્યવહાર છોડ્યો એટલે વ્યવહારવાળા સગાવાલા થાય આપણી દરકાર કરે ને તો તમારે સ્વામીજી સેવા કરવાના છે તમારા માતાજી આવવાના તમારે ઘેર સેવા કરવું કેટલા સેવા કરવા જશો તે માતાજી માતાજી કરીને તમે તમારા ઘરના કાકા મામા માસીની સેવા છોડો છો તે માતાજી સેવા કરવા આવશે એટલે આપણને થાય કે વાત તો સાચી છે જ્યાં સુધી સરખું ચાલતું હોય શરીર ત્યાં સુધી વાંધો નહીં પણ એકાદ વાર જરા છીક આવી બસ એ બહુ મોટું તો થયું ના હોય છીક આવે એટલે માદક પડ્યા અરે જો આપણી સેવા કરવા તો કરશે કોણ
આવી ચિંતા થાય એટલે કે યોગ સિદ્ધિ ફલમ મોક્ષ સાધનમ સમ્યક દર્શનમ ન પ્રાપ્તમિતિ. યોગી યોગ અને વચ્ચે મરી ગયો બરાબર, એને આલોક ને પરલોક ની પ્રાપ્તિ ના સાધન ના કર્યા એટલે હવે એને આલોક ને પરલોક તો મળશે જ નહીં, કર્મ નથી કર્યા અને મોક્ષ પ્રાપ્ત નથી થયો એટલે ફરી જન્મ તો લેવો જ પડશે એને. યોગી યોગ માર્ગાત મરણ કાલે ચલિત ચિત્ત, મરણ સમય એનું ચિત્ત ચલિત થઈ ગયું. આમ તો એ નાક પકડીને બેસતો હતો રોજ ને બહુ મહેનત કરતો હતો, વચ્ચે વચ્ચે પાછું પકડવું પડે છે એનો અર્થ વચ્ચે વચ્ચે બહાર તો જાય છે. એટલે એ વખતે એક સેકન્ડ છૂટી ગયું અને બહાર જતો રહ્યો ચિત્ત અને માણસ મરી ગયો ત્યારે દશા શી થશે એની. મરણ કાલે ચલિત ચિત્ત ઇતિ તસ્ય નાશમ આશંક્ય, તો એને બધું કરણ માથે પડશે ને. આવી ચિંતા થાય સ્વાભાવિક છે કે આપણે પૈસા લોકો બેંકમાં મૂકીને બેંક બંધ થઈ જાય ને બધું, એટલે અમુક જગ્યાએ પૈસા મૂકવાના અમુક જગ્યાએ નહીં મૂકવાના બધું માણસો જુએ તો ખરા જ ને કે વસ્તુનો નાશ ના થઈ જાય અધવચ્ચે, એનો લાભ આપણને જે હોય તે મળવો તો જોઈએ જ. આવો વિચાર આવે માણસોને પણ મરણ કાલે, કે ભગવાને કહ્યું છે યમ યમ વ્યાપી સ્મરણ ભાવમ ત્યજત્યંતે કરેવરમ તમ તમ એવ એતિ, મરતી વખતે જેનું જેનું ચિંતન કરીને શરીર છોડશે તેને પ્રાપ્ત કરશે તો આખી જિંદગી નારાયણ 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 કરી માથે જ પડવાનું. મરતી વખતે ચિત્ત ક્યાંક જતું ગયું અને પેલો નારાયણ યાદ આવી ગયો નોકર, અને જો એ વખતે નારાયણ છૂટી ગયો તો આવતા જન્મે નારાયણ ને ઘેર જન્મ થશે આપણો, તો શું આ બધું માથે ના પડે? ભાઈ વિચાર તો કરીએ જ ને કે અમારી મહેનત ક્યાં જશે, એનો લાભ શો મળશે અમને. અંત કાલે ચ મામેવ શરણ મુક્તા કલેવરમ યશ પ્રયાતિ ત્યજન દેહન દેહમ, ભગવાને પણ કહ્યું કે જો અંતકાળે મારું સ્મરણ કરશે તો એ મને પ્રાપ્ત કરશે, અંતકાળે બીજું કશું ચિંતન કરશે તો ગયો. તો પછી આપણે એક એવો નિયમ થોડો છે, જન્મ જન્મ મુનિ જતન કરાહી અંત રામ કહી આવતન નાહી, જન્મો જન્મ રામ રામ કરે, મળતી વખત રામ આઈ ઉભો નથી રહેતો, મનમાં નથી આવતો, જીભમાં નથી આવતો, આંખોની સામે નથી આવતો. તો બધી આખી આખી એક્સરસાઇઝ છે એ તો માથે પડી જાય ને. આવી ચિંતા અર્જુનને થઈ એટલે અર્જુન પહેલા પોતાની શંકા રજૂ કરે છે 34મા શ્લોકમાં. કેટલું પ્રેક્ટિકલ નહીં, આમ આપણને જે જે શંકા થવાની શક્યતા હોય એ બધી નારાયણની સામે અર્જુન રજૂ કરે છે એટલે આપણને કોઈ શંકા કરવાનું સ્થાન રહે નહીં. એટલા માટે એ અર્જુન આપણા જેવો જ છે ને, એમ કરીને આશ્વાસન લેવા માટે નથી કહેતા, પણ અર્જુનના દ્વારા એની શંકાની નિવૃત્તિથી આપણી શંકાની નિવૃત્તિ થાય અને હિંમતથી આપણે કોઈ અંતરાય વગર સાધનાના માર્ગમાં ચાલી શકીએ એને માટે સર્વોદ્ધરી આપે છે. અર્જુન ઉવાચ અયતિ શ્રદ્ધયોપેતઃ યોગાચલિત માનસઃ અપ્રાપ્ય યોગ સંસિદ્ધિમ કામ ગતિમ કૃષ્ણ ગચ્છતિ અયતિ શ્રદ્ધયા ઉપેતઃ. અયતિ એટલે કે યતિ એટલે યત્નશીલ, યત્ન કરનારો, અયતિ યત્ન ન કરનારો. પણ આપણે જાણીએ છીએ કે યત્ન ન કરનારની વાત નથી, જેનો પ્રયત્ન ઓછો પડે છે એની વાત છે. એટલે અ આ નિષેધાત્મક અવ્યય અહીં એ અલ્પના અર્થમાં છે. અયતિ એટલે અલ્પ પ્રયત્ન કરનારો માણસ. કેમ એવું છે? વૈરાગ્યનો અભાવ હોઈ શકે, એનામાં હજુ વિષયોમાંથી મન છૂટતું નથી, અથવા પૂર્વના દુરિતોને કારણે એનું મન છે એ જોઈએ એટલું મન ઉપર એનું પ્રભુત્વ નથી. એવું હોય કે મન બહાર જયા કરે કે જતું રહેશે, અથવા તો મન કંઈક પ્રારબ્ધવશાત પૂર્વના દોષોને કારણે, જો પ્રારબ્ધવશાત એટલે શું કે પ્રારબ્ધનું અતિક્રમણ કરવાનો પ્રયત્ન ઓછો પડે છે માટે પ્રારબ્ધવશાત. જો તમે તો કીધું હતું કે પ્રારબ્ધનો તો કંઈ રોલ નથી, તો એ રોલ ક્યારે નથી? જ્યારે પ્રબળ પુરુષાર્થ પ્રારબ્ધનું અતિક્રમણ કરવા માટે કરવામાં આવે ત્યારે. પુરુષાર્થ ન કરવામાં આવે તો પ્રારબ્ધ પોતાની વસ્તુઓ રજૂ તો કરે જ છે, એટલે પ્રારબ્ધના આધારે ન્યાયવાચ ભણવામાં પડે ને, તર્ક ભણવામાં પડે ને, જ્યોતિષ ભણવામાં, એ શિક્ષા કલ્પ વ્યાકરણ નિરુક્ત છંદસ જ્યોતિષ વેદાંત ભણીને વેદ ભણવા એવું કહ્યું છે તો મન તો આવડતું નથી. ચાલો વ્યાકરણ ભણીએ, ચાલો શિક્ષા ને કલ્પ ભણવા જાય માણસ, વ્યાકરણ ને તર્કમાં ને ન્યાયમાં ને સાંખ્યમાં. એ કારણે સાંખ્યની વાત થઈ, સાંખ્ય શું છે ને?
એ મળે ભણવા આજકાલ, પુરુષાંગ કે ભણવા જાય, બસ પછી સારું ભણ્યા કરે, પાછળ ના આવે. કેટ કેટલા લોકો ક્યાં ક્યાં ફંડ પડી જાય છે. એટલે આવો કંઈક પ્રારબ્ધ હોય, અયતિ એટલે આવો માણસ. અયતિ એટલે કશું નથી કરતો એવો નહીં, અયતિ એટલે કાં તો પ્રયત્ન અધૂરો કરે છે, કાં તો બીજી દિશામાં જોરદાર પ્રયત્ન કરે છે, બીજી કોઈક દિશા પકડી લે ને ત્યાં કવિતા લખવા બેસે ને ત્યાં વાર્તા લખવા બેસે ને આ કરે ને પેલું કરે ને બસ આખો દાડો વ્યસ્ત હોય, એને વખત જરાય ના મળતો હોય. ફોન પર વાત કરો તો હમણાં વાત નહીં થાય, પછી કરીશ, કેમ હમણાં મારી મુલાકાત છે ને આ છે ને પેલું છે ને એપોઇન્ટમેન્ટ છે ને એન્ગેજમેન્ટ છે, જાતની વસ્તુઓ હોય. એટલે વ્યસ્ત હોય કે પ્રયત્ન કરતો હોય માટે સાધના કરે છે એવો નિયમ નથી. અયતિ એટલે એ બીજી કોઈક દિશામાં તીવ્ર પ્રયત્ન કરતો હોય અથવા સાધનાની દિશામાં મંદ પ્રયત્ન કરતો હોય એવો માણસ. પરંતુ શ્રદ્ધયા ઉપેતઃ, ભાષ્યકાર મહારાજે સ્પષ્ટતા કરી કે એણે કર્મ છોડ્યા છે. ઘરમાં રહીએ તો કર્મ કરવા જ પડે, કર્મ છોડવા માટે ઘર પણ છોડવું પડે. ઘરમાં રહીને તો ના છોડાય, કર્મ કરવાનું. જ્યાં તમારો હક હોય ત્યાં ફરજ હોય છે. હક છોડવો, ફરજ છોડવી હોય તો હક છોડવો પડે. એટલે જો એમ કહે કે કેમ વળી ઘરમાં છે કે તૈયાર ચા ના મળે, આજે ચા તૈયાર મને કોઈ કાપે, કાલે મારે તૈયાર કરી આપવી પડે. એટલે આપણે ફરજમાંથી મુક્ત થવું હોય, કર્મમાંથી મુક્ત થવું હોય તો હકમાંથી મુક્ત થવું પડે, અને તો પછી ઘર બહારનો ત્યાગ પણ કરવો પડે. એટલે આ માણસે ઘર છોડ્યું છે, એણે નિત્ય નૈમિત્તિક કર્મો છોડ્યા છે. આ બધું બતાવે છે કે શાસ્ત્રમાં એની શ્રદ્ધા છે, મહાત્માઓમાં શ્રદ્ધા છે, શાસ્ત્રોની પ્રક્રિયાઓમાં શ્રદ્ધા છે. એવું ના હોત તો આવું છોડવાની કોઈ હિંમત ના કરત. એટલે અયોધ્યા પણ શ્રદ્ધયા ઉપેતા, શ્રદ્ધાવાળો છે ખરો. બતાવે છે કે એને ઘર બહાર છોડ્યા છે, ઘરની હૂંફ એને છોડી છે ને, એક ઇમોશનલ એવું એક પ્રેમનું કે લાગણીનું વાતાવરણ હતું, ભીનું વાતાવરણ, ભાવનું. કે ચિંતા કરે કેમ છે બેટા, બહુ મોડું થયું આજે, થાકી ગયો નહીં, એટલે તને પાણી પીવડાવ. ઘરમાં આવીએ ને કોઈ આવું કે તો સારું તો લાગે જ ને આપણને. હવે એ ગમે એટલો થાકે ને ભિક્ષા ના મળે, ખાલી હાથે પાછા આવે તો કંઈ પૂછનારું નથી કે ભિક્ષા ના મળી આજે, એટલે તને કંઈક બીજું કરી આપું, નથી મળી તો નથી મળી, જે છે તે આ જ છે. એણે પોતે પોતાની જાતને સંભાળવાની છે, સામનો કરવાનો છે, પોતાની લાગણીઓનો, પોતાના આવેગોનો, પોતાની અનુકૂળતા પ્રતિકૂળતા પ્રારબ્ધ જે લઈને આવે તે બધી વસ્તુનો સામનો એણે જાતે પોતે કરવાનો છે. આવું સમજીને પણ એણે ઘર છોડ્યું. અને કર્મણા પિતૃલોક વિદ્યા દેવલોક, કર્મો કરવાથી પિતૃલોકની પ્રાપ્તિ થાય, ઉપાસનાઓથી દેવલોકની પ્રાપ્તિ થાય. એણે કર્મ ઉપાસનાઓ છોડ્યા એટલે પિતૃલોકને દેવલોકને પુત્રેણ અયમ લોક જઈએ, પુત્ર દ્વારા આ લોક મળે, આ બધા લોકની પ્રાપ્તિની ઈચ્છાઓ પણ એણે છોડી. એ પણ સલામતી છે ને કે મર્યા પછી આપણને ઉચ્ચ લોકમાં ગતિ મળશે, ચાલો ચિંતા નથી, એટલે અપાર્ટમેન્ટ બુક કરાવી દીધું છે. ત્યાં પણ આપણે મર્યા પછી જ્યાં જઈશું ત્યાં આપણે એક સરસ મજાનો બંગલો કે ફ્લેટ કે નાનકડું ઘર આપણે બુક કરાવી રાખ્યું છે, વાંધો નથી. એ પણ સલામતી છે આવતીકાલે. એણે છોડી કે પિતૃલોક નહીં જોઈએ, દેવલોક નહીં જોઈએ, આ લોક નહીં જોઈએ, મર્ત્યલોક નહીં જોઈએ, અને ઘર બહાર છોડ્યું. આ બતાવે છે કે એની શ્રદ્ધા તો શાસ્ત્રમાં છે, પરંતુ યોગા ચરિત માનસ, યોગમાં એનું મન જોઈએ એટલું લાગ્યું નથી. યોગ સંસિંતિમ અપ્રાપ્ય, એ યોગની સિદ્ધિને પ્રાપ્ત નહીં કરી શકે. હે ભગવાન કૃષ્ણ, સહ કામ ગતિમ ગચ્છતિ, એનું એટલે કે મારું શું થશે, હું આવું ભયભ્રષ્ટ થઈ જઈશ. માણસ જ્યારે પૂછે ને કે મૃત્યુ પછી શું થતું હોય છે જીવનું, જાણવું કે આજકાલ એના ઘરમાં કોઈકનું મૃત્યુ થયું છે, એ વાત ફિલોસોફી નહીં કરે કે મૃત્યુ પછી જીવની શી ગતિ થાય છે. પણ એને એને પ્રશ્ન જનરલ નોલેજમાં નથી હોતો, એને પ્રશ્ન કે કન્સર્ન પોતાના સ્વજનમાં હોય છે. એટલે જ્યારે પૂછે કે પછી આવું ઉભયભ્રષ્ટ થઈ જાય તો એનું શું થાય, એનું શું થાય એટલે કે તમારે ભરોસે જો હું કશું કે ડગલું ચાલું, મારું પેલું છૂટી જાય અને પછી પેલું આગળનું ના મળે તો મારું થશે શું, તો હું રસ્તે રખડતો થઈ જઈશ. આવી ચિંતા અર્જુન વ્યક્ત કરે છે. ભાષ્યકાર કહે છે અપ્રયત્નવાન યોગ માર્ગે શ્રદ્ધયા
आस्तिक बुद्धि आस्तिक्य बुद्ध्या च उपेतः योगात् अंतकालेपि चलितं मानसं मानसं मनः यस्य सः चलितमानसः भ्रष्टस्मृतिः सः अप्राप्य योगसंसिद्धिं योगफलं सम्यक् दर्शनं काम गतिं हे कृष्ण गच्छति। अप्रयत्नवान भाष्यकार महाराज अप्रयत्नवान कहते त्यारे अल्प प्रयत्नवान एवं समझवानो के प्रयत्न मंद हशे योग मार्ग में अने श्रद्धा एटले आस्तिक बुद्धि धरावे छे कई कई श्रद्धा छे पण प्रस्थान एनो मंद हशे एवो मानस योगात अंत काले भी आखी जिंदगी तो बिचारे एवो मेहनत करी मरवानी वखते कई आमनो जरा आम थई गयो बस अने एनो मन बीजा कशाक में लागी गयो। योगात अंत काले पेड़ मात्र अंत काले पेड़ अंत काले पण एवो नहीं अंत काले એટલે આખી જિંદગી મહેનત કરી પણ છેલ્લી ઘડીએ એનું મન જરાક પાછું થઈ ગયું। ચલિતમ માનસ મન યસ્ય સહ ચલિત માનસ ભ્રષ્ટ સ્મૃતિ નારાયણ સ્મૃતિ એની જરા જતી રહી અને સ્મૃતિ એને એના જીવનની સગાવાલાને કંઈક નાની મોટી વસ્તુને આવી ગઈ। સહ યોગ સંસિદ્ધિમ એટલે યોગ ફલમ સમ્યક દર્શનમ યોગનું ફળ જે સમત્વનું દર્શન એને પ્રાપ્ત ન કરી શક્યો। હે કૃષ્ણ સહ કામ ગતિ ગચ્છતિ હે ભગવાન એની શી ગતિ થશે। ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે। ઓમ શાંતિ શાંતિ શાંતિઃ। શંકરં શંકરાચાર્યં केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वंदे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। ॐ शान्ति शान्ति शान्तिः। हरिः ॐ श्री गुरुभ्यो नमः। हरिः ॐ।